वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण सर्वेने। ओके, तो श्री श्री राधा गोविंदा मंदिर इस्कोन મેંગલુરુ તરફથી હું તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું। હરે કૃષ્ણ સર્વેને। તો આજનો દિવસ પહેલો અધ્યાય પહેલો, તો આજે મંગલાચરણ આપણે કરીએ છીએ એમાં જે પહેલો શ્લોક છે ઓમ ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ। તો આ એક ગુરુ મંત્ર છે, ગુરુ પ્રણામ મંત્ર છે કે જે આપણને ગુરુઓ જે અજ્ઞાન રૂપી અંધકાર જે છે એમાંથી આપણને જ્ઞાન રૂપી અજવાળામાં આપણને લાવે છે। તો આ ગુરુઓનો જે પ્રણામ મંત્ર છે એવા આપણા જે સદગુરુ આચાર્ય શ્રીલા પ્રભુપાદને આપણે વંદન કરીને આપણે આગળ વધીએ। આપણા જે ગુરુઓ જે છે નામાનિષ્ઠા પ્રભુ, ધર્મેશ્વર દાસ, કૃષ્ણદાસ પ્રભુ, એ બધા ગુરુઓને પણ નમન કરી અને આપણે આગળ વધીએ। આપણો મંગલતાને આપણે આપણા ક્લાસમાં વધાવીએ, આપણે વધાવી અને મને કહેવાની શક્તિ આપે ને તમને સમજવાની શક્તિ આપે, તો એના માટે કૃષ્ણ ભગવાનને પણ વંદન કરીએ। આગળ જઈએ। હરે કૃષ્ણ। તો કાલના જે ઓરિએન્ટેશનના દિવસમાં જે ન આવ્યા હોય એવા લોકો માટે આપણે આજે થોડું શોર્ટમાં તો આપણે જે આ શ્રીલા પ્રભુપાદ છે એમનું નામ છે એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ। એમના ઉપદેશોના આધારે આ ભગવદ્ ગીતાનો જે કોર્સ છે એ લેવામાં આવેલો છે અને જે આચાર્ય છે એમને બહુ સરળ રીતે ભગવદ્ ગીતાને આલેખી છે અને બહુ સરસ ઉપદેશો આપણા માટે થઈ અને જે ભગવાને કહેલી 45 મિનિટમાં ભગવદ્ ગીતા એના જે અધ્યાયો રૂપી એમાં જે જ્ઞાન જે છે એ આપણને સરળતા રહે એવી રીતે આપણને સુલભ રહે સમજવામાં, એવી રીતે જે આચાર્ય આપણા જે શ્રીલા પ્રભુપાદ છે એમને ભગવદ્ ગીતાનું આ જે રચના કરી છે ખૂબ સરસ રીતે કરી છે। તો એ આ જે કોર્સ છે એ એના આધારે લેવામાં આવેલો છે। તો આજે આપણે એક સમજીશું ગીતા, ભગવદ્ ગીતાનું મહાત્મય આપણે આજે સમજીશું કે આ જે મહાત્મય જે છે એ આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ શ્રીમદ ભગવદ્ ગીતાનો મહિમા જે છે એ આજે આપણે ભગવદ્ ગીતાનો ક્લાસ સ્ટાર્ટ કરતા પહેલા આપણે સમજીશું। આ જે આદિ શંકરાચાર્ય છે એ સ્વયં શ્રી શિવજી જે છે ભગવાન એમનો અવતાર છે અને એમના દ્વારા આ આલેખાયેલું છે ગીતાનું મહાત્મય। તો ફર્સ્ટ જે શ્લોક છે, ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યઃ પઠેત પ્રયતઃ પુમાન
વિષ્ણોપાદમ અવાપ્નોતિ ભયશોકાદિવર્જિતઃ. પ્લીઝ અનમ્યુટ રાખજો બધા પોતપોતાને. હરે કૃષ્ણ. પ્લીઝ કોઓપરેટ કરજો. જિગ્નેશ પ્રભુ જરા જોઈ લેજો ને. માતાજી કોર્સ આપો પાછું. અચ્છા, ઓકે. હા, કર્યું પ્રભુ. ઓકે, તો આપણે પહેલો શ્લોક લઈએ. ગીતાનું જે મહાત્મય જે છે એ આદિ શંકરાચાર્ય દ્વારા વર્ણવ્યા મુજબ આપણે આ લઈ રહ્યા છીએ. એકચ્યુઅલી તો જે પદ્મ પુરાણ જે છે એમાં જે ગીતાના 18 અધ્યાયો છે એ પ્રમાણે એક એક અધ્યાયનું મહાત્મય આપેલું છે. ખૂબ સરસ રીતે પદ્મ પુરાણમાં વર્ણન આપેલું છે, પણ એ બધું જે છે એ આપણે 18 દિવસના ક્લાસમાં નથી લઈ શકતા, એટલે આપણે અહીંયા શોર્ટમાં ગીતાનું મહાત્મય લઈએ છીએ. તો આપણે આજે પહેલો શ્લોક છે. ભગવદ્ ગીતા દૈવી સાહિત્ય છે, જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. આ જે મહાન આચાર્ય છે આદિ શંકરાચાર્ય, એ ખૂબ મોટું સ્ટેટમેન્ટ આ શ્લોક દ્વારા આપેલું છે કે જે આપણા ભય અને ચિંતાઓને મુક્ત કરે છે. જો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણા જીવનમાં ઉતારીએ છીએ તો એ વિષ્ણુનો આશ્રય લે છે. ભગવાન સ્વયં વિષ્ણુનું, ભગવાન જે સ્વયં વિષ્ણુ જે છે એ આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. બીજો શ્લોક છે. ગીતાધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ હિ પાપાની પૂર્વજન્મ કૃતાની ચ. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં. જો આ મોટા મોટા જે આચાર્યો જે છે ને એ આવા શ્લોકોની રચના કરે અને આટલું સરસ રીતે આપણને સમજાવી દે, તો આ આપણે ખરેખર સમજવા જેવી વાત છે કે ભગવદ્ ગીતાનું જે ગૂઢ રહસ્ય જે છે એ આપણે કેટલું જીવનમાં ઉતારવાનું છે. એકચ્યુઅલી ભગવદ્ ગીતાને સમજવા માટે ખરેખર જીવન ઓછા પડે છે એટલું. અને આ બધું જે મોટા મોટા સ્ટેટમેન્ટ આદિ શંકરાચાર્યજી આપેલા છે અને ખરેખર મહાન આચાર્ય હતા, તો એમનું જે આ વર્ણન જે છે એ આપણે એને ધ્યાનમાં લેવું જોઈએ. ત્રીજો શ્લોક છે. મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃદ્વિતામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવનની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. તો આ જે આપણો ભવસાગર છે, આગળ ભગવાન કહેશે કે આ દુઃખાલય છે. આપણે એકચ્યુઅલી તો છે ને એક રિહેબ સેન્ટરમાં રહી રહ્યા છીએ. આપણે અહીંયા જે આ ભૌતિક જગત છે પૃથ્વી ઉપર આપણે મહેમાન છીએ એકચ્યુઅલી તો. અને આ જે કંઈ પણ છે પ્રકૃતિ ને જે પણ જે છે આપણે જ્યાં રહીએ છીએ એ ભગવાનની માલિકીનું છે. અને આ જે ગંગાજલમાં એકવાર આપણે સ્નાન કરીએ તો જેટલું જે પવિત્રતા આવે એવી પવિત્રતા આ ભગવદ્ ગીતાને નું જ્ઞાન લઈને આવે છે. એક આ કલ્પના કરી છે, ખૂબ સુંદર કલ્પના કરેલી છે આદિ શંકરાચાર્યજીએ, કે આપણે રોજ સ્નાન કરીએ છીએ અને પાણીમાં જે રીતે આપણા શરીરને સ્વચ્છ કરીએ છીએ, ગંગાજલમાં એ સ્નાન કરીને જે આપણે પવિત્રતા મેળવીએ છીએ, એવી રીતે આ આપણી ભવસાગરની મલિનતા કલ્મશ જે છે એ દૂર થઈ જાય છે ભગવદ્ ગીતાના આપણે જો જ્ઞાન લઈએ છીએ તો. ચોથો શ્લોક છે. ગીતા સુગીતા કર્તવ્યા કિમન્યૌ શાસ્ત્ર વિસ્તરૈ યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની શ્રુતા. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા પ્રવચિત છે. ખૂબ સરસ આદિ શંકરાચાર્યજીએ કહી દીધું. એકચ્યુઅલી આ જે કળિયુગ જે છે, આપણે કળિયુગમાં રહીએ છીએ અને કળિયુગમાં આવ્યા છીએ, આપણો જન્મ થયો છે અને
એ કળિયુગમાં આપણને એવો ટાઈમ પણ નથી હોતો કે આટલા 18 પુરાણો છે, આપણા 108 ઉપનિષદો છે, એ પછી આપણા જે ભાગવતમ ભગવદ્ ગીતા, જે બી પુરાણો ઉપનિષદો, ઇવન આપણે સ્મૃતિઓ પણ છે, આપણા શાસ્ત્રોમાં સ્મૃતિઓ પણ છે. તો એ રીતે જે આટલા બધા ગ્રંથો જે છે એ આપણને વાંચવાનો એટલો બધો ટાઈમ નથી, પરંતુ આદિ શંકરાચાર્યજીએ કીધું કે ભગવદ્ ગીતા ખાલી એક વાંચશો તો પણ પૂરતું છે, એમાં બધું જ જ્ઞાન આવી ગયેલું છે. જે બી વૈદિક ગ્રંથોનો જે સાર છે એ ભગવદ્ ગીતા છે, એટલે ખંતથી વાંચવી જોઈએ. ખૂબ સરસ આદિ શંકરાચાર્યજીએ કીધું છે. તો આપણે આ જ્ઞાનનું ચર્ચા આગળ કરીશું. 5મો શ્લોક. ભારતામૃત સર્વસ્વમ વિષ્ણુ વક્ત્રા દ્વિને શ્રુતમ ગીતા ગંગ ગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ મૂળ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. કેટલું સુંદર કહેલું છે આદિ શંકરાચાર્ય કે જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે, ભગવાનના ધામમાં પહોંચી જાય છે. તો આપણે જો આ ભગવદ્ ગીતાનું અમૃત પીશું તો એનું તો શું વાત જ કરવી. એ ખૂબ સરસ રીતે એમને બહુ સુંદર રીતે કીધું છે. સર્વોપનિષદો ગાવો દુગ્ધા ગોપાલ નંદન પાર્થો વત્સ સુધે ભોક્તા દુગ્ધમ ગીતા અમૃતમ મહત. આ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદનો સાર છે, ગાય જેવી છે, અને ગ્વાલબાલ તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગાયને દૂધ પીવડાવે છે, અને અર્જુન એક વાછરડા જેવો છે, અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધના અમૃત પીનારા છે. ખૂબ સુંદર કલ્પના કરેલી છે અહીંયા કે જે કૃષ્ણ ભગવાન જે છે એ ગાયને દૂધ પીવડાવે છે, અને આપણે જે છીએ અર્જુન જેવા છીએ, વાછરડા જેવા છીએ, અને એ આપણે આ દૂધ જે અમૃત છે, ગીતા રૂપી જે અમૃત છે એને પીનારા છીએ. બહુ સુંદર રીતે કલ્પના કરી છે. અને ગાય જે છે એ ભગવાનની બહુ ચહીતી જે છે અને ભગવાનની શક્તિ છે, અને ગાય બહુ વાલી હતી ભગવાનને. તો આ ગાયની એક સુંદર કલ્પના કરેલી છે આદિ શંકરાચાર્યજીએ. એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્ર એવ એકો મંત્રસ્તસ્ય નામાનિ યાનિ કર્મોપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ. ભગવદ્ ગીતા સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે. દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ, એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. તો આમાં પણ આદિ શંકરાચાર્ય ખૂબ સરસ વક્તવ્ય આપેલું છે કે આજે વસુદેવ કુટુંબકમ એની જે ભાવના છે એ ક્યાંથી આવેલી છે. અત્યારે જે આપણે વિશ્વમાં આપણે રહીએ છીએ, જો એમાં એક જ શાસ્ત્ર હોય, એક ભગવાન હોય, એક ધર્મ હોય, એક વલણ હોય, તો આપણે આજે સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોય તો આપણી જે આ સમાજની વ્યવસ્થા, કાયદા બધા જે સરસ રીતે ચાલી શકે, આપણે સમાજમાં શાંતિથી રહી શકીએ. એ રીતે તો આ વસુદેવ કુટુંબકમની જે ભાવના જે છે એ આ એક દર્શાવી છે આદિ શંકરાચાર્ય. જે એકચ્યુઅલી તો ભગવાન પણ ભગવદ્ ગીતામાં કહેશે આગળ કે જે સજીવો છે, જે મનુષ્ય છે, જે જીવ જે છે એનો બીજ આપનાર પિતા હું છું. અહમ બીજ પ્રદહ પિતા, એ આવશે આગળના શ્લોકોમાં કે બીજ આપનારો પિતા હું છું. એટલે કે જે આપણો જન્મ થાય છે કે જે પણ સજીવો છે, જે જળચર પ્રાણીઓ છે, પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓથી માંડીને કોઈ પણ જે સજીવ જીવો જે છે એનો બીજ આપનાર પિતા હું છું. એટલે એનો મતલબ શું થયો કે આપણે એક જ પિતાના સંતાનો છીએ. તો આ જે વસુદેવ કુટુંબકમ એટલે આપણે એક જ પિતાના સંતાનો, એટલે આપણે ભગવાનના બાળકો છીએ. તો આ બાળકો જે છીએ એ આપણે એક વિશ્વમાં જો એકદમ આપણે આ જે એક જ શાસ્ત્ર, એક જ ભગવાન, એક ધર્મ અને એક વલણ અપનાવીએ તો આ વિશ્વ પણ આપણે આધ્યાત્મિક જે જગત જે છે, આધ્યાત્મિક જગતની આપણે આગળ ચર્ચા કરશું, તો આધ્યાત્મિક જગત જે છે એમાં જેવું વાતાવરણ છે એવું વાતાવરણ અહીંયા આ ભૌતિક વર્લ્ડ, મટીરિયલ વર્લ્ડમાં પણ થઈ શકે છે. તો આ ખૂબ સુંદર ભગવાન જે ગીતાનું મહાત્મય જે છે આદિ શંકરાચાર્ય ખૂબ સરસ રીતે વર્ણવેલું છે. તો આ રીતે આપણે સમજ્યા ગીતાનું મહાત્મય. તો
આપણે જે આ શોર્ટમાં આજે જે કાલે ન જોઈન થઈ શક્યા હોય એના માટે આપણે થોડુંક શોર્ટમાં આજે લઈ લઈશું. આજે શ્રીલા પ્રભુપાદ જે છે એ આચાર્યનું નામ છે શ્રીલા પ્રભુપાદ, એસી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ. અને આ એમના દ્વારા આ એમની જે ગીતા રચાયેલી છે એમના દ્વારા, એમની જે ગીતા છે એમના દ્વારા આપણે આ કોર્સ આગળ આપણે આ જ્ઞાન લઈશું એમની ગીતા દ્વારા. અને આ કોર્સ જે ખૂબ જ સરસ રીતે કન્ડક્ટ કરવામાં આવ્યો છે ને શ્રી શ્રી મેંગલોર જે રાધા ગોવિંદા મંદિર છે એના જે પ્રમુખ છે નામાનિષ્ઠા પ્રભુ, એમને આ કોર્સ કન્ડક્ટ કરેલો છે. અને આ કોરોના કાળમાં આનો ઉદ્ભવ થયો આ કોર્સનો. અને જે શ્રીલા પ્રભુપાદ છે એમનું વર્ણન આપણે જોઈએ તો એ બહુ ખૂબ નાના હતા અને નાનપણથી જ ભગવાનના ભક્ત હતા. અને એ ભક્ત મોટા થયા ધીરે ધીરે, અને એ ભક્તિનું જે ભગવાનની ભક્તિ કરવાની જે અંદરની લગન હતી એ મોટા થયા થોડા અને યુવાન બન્યા ત્યારે એમના મિત્રની સાથે એ ગુરુને એક મળવા માટે ગયા. અને ગુરુજીએ એમને આજ્ઞા કરી કે તો પાશ્ચાત્ય દેશોમાં, એમનું અંગ્રેજી સારું હોવાથી એ પાશ્ચાત્ય દેશોમાં આ ભક્તિ સાયન્સનું જ્ઞાન ફેલાવો. અને એના માટે થઈ અને 70 વર્ષની ઉંમરે અમેરિકા જાય છે. અને આ નીચે જે ફોટો દેખાય છે એ ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે. એ જે છે એ શ્રીલા પ્રભુપાદ જે છે આપણા આચાર્ય એમના ગુરુ છે. તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ પણ ખૂબ સરસ, એ એકચ્યુઅલી એ લાયન ગુરુ કહેવાતા. એમના જે ગુરુકાળ હતો એમાં લાયન ગુરુ કહેવાતા. અને એમને 64 ગૌડીય મઠોની સ્થાપના કરેલી હતી અને ખૂબ સરસ જ્ઞાન આપતા હતા. અને એમને આદેશ આપેલો શ્રીલા પ્રભુપાદને કે તમે આ જ્ઞાનની ગંગા જે છે એ પાશ્ચાત્ય દેશોમાં એનો ફેલાવો કરો. તો એ રીતે એ ઉપડે છે માલવાહક જહાજમાં 70 વર્ષની ઉંમરે અમેરિકા જવા માટે. અને અમેરિકા જઈને એમની પાસે પૈસા પણ હોતા નથી, ખાવા પીવાના પણ પૈસા નથી હોતા. લગભગ 1 વર્ષ સુધી એ એક પાર્કમાં જઈ અને 3-4 કલાક ખાલી ઓનલી ને ઓનલી કીર્તન કરતા હોય છે. અને કીર્તન કરતા કરતા એમની સાથે જે આવીને બેસે છે બધા જે માણસો ત્યાં, અને એ પણ ભક્તિના રંગે રંગાય છે. અને એ પછી જે એમના શિષ્યો 10,000 શિષ્યો થાય છે અને એ 10,000 શિષ્યોમાંથી પણ એ અલગ અલગ જગ્યાએ શ્રીલા પ્રભુપાદ પણ એમને આજ્ઞા કરે છે કે ભક્તિનું સાયન્સ ફેલાવવા માટે મોકલે છે એમને. તો એ 10,000 શિષ્યો થાય છે. અને એમના જે શિષ્યો થાય છે, જ્યારે એ પ્રભુપાદ જ્યારે અમેરિકા ગયા ને ત્યારે એવું હતું કે ત્યાં ઇંગ્લિશમાં ગીતા તો ઘણી હતી, ગીતા ઘણા એવા ગીતા જ્ઞાનીઓ હતા, પણ કોઈ કૃષ્ણ ભક્ત નહોતા. એ વખતે પણ ગીતા તો હતી પરંતુ કૃષ્ણ ભક્ત કોઈ નહોતું. તો આજે એમને ઇસ્કોનની સ્થાપના કરી. ઇસ્કોનની સ્થાપના ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ. તો જે આ કૃષ્ણનું જ્ઞાન જે છે, કૃષ્ણની ભક્તિ કેમ કરવાની એના માટે થઈ અને આ જે ભક્તિનું સાયન્સ જે છે એનો ફેલાવો કર્યો અને ઇસ્કોનની સ્થાપના કરી. એમને ઘણા મંદિરો પણ બંધાવ્યા. અને અત્યારે જોઈએ તો આપણે વિશ્વના ખૂણે ખૂણે 600 થી 650 મંદિરો છે ઇસ્કોન સંપ્રદાયના. અને આ રીતે ભક્તિનું સાયન્સ ફેલાવતા રહ્યા પ્રભુપાદ. અને કીર્તન, સંકીર્તનનો જે મહિમા જે છે, જાપ કીર્તન આપણે જે કરીએ છીએ, હરે કૃષ્ણ મહામંત્રનો જે જાપ છે એનો એમને સંકીર્તનનો ખૂબ ફેલાવો કર્યો અને આ ભક્તિના સાયન્સને ખૂબ આગળ વધાર્યું. તો આ જે છે શ્રી શ્રી રાધા ગોવિંદા જે ભગવાન જે છે એમની છબી છે, એમને આપણે વંદન કરી અને આપણે આગળ વધીએ. આ જે છે નામાનિષ્ઠા પ્રભુ છે, જે આપણે વાત કરી કે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર જે છે મેંગલુરુમાં આવેલું છે, કર્ણાટકમાં આવેલું છે અને એ મંદિરના પ્રમુખ છે. તો એ જે કોરોના કાળમાં જ્યારે એમના ગુરુ આવ્યા એમની પાસે, જય પતાકા સ્વામી, આજે એકચ્યુઅલી જય પતાકા સ્વામીનો પણ જન્મદિવસ છે. અને ઇસ્કોનના મંદિરોમાં જે ઓલવેઝ જે ગુરુઓ હોય છે એનો જન્મદિવસ ખૂબ સરસ રીતે મનાવાતો હોય છે. અને વ્યાસ પૂજા એટલે એકચ્યુઅલી ગુરુ પરંપરાનું જે મહત્વ જે છે એ વ્યાસજીએ આપ્યું, જે કૃષ્ણ ભગવાને આપ્યું ગુરુ શિષ્ય પરંપરાનું મહત્વ, અને એ વ્યાસ પૂજા તરીકે ઓળખાય છે અને બધા મંદિરોમાં થાય છે. તો આ જે નામાનિષ્ઠા પ્રભુ છે એમને પણ ખૂબ ખૂબ વંદન કે જેમના દ્વારા આપણને આ કોર્સ મળ્યો છે અને આટલો ફેલાવો થયો છે ભક્તિની સાયન્સનો. અને આપણે ઘરે બેઠા બેઠા આ જ્ઞાન ગંગાની ચર્ચા કરી રહ્યા છીએ અને આપણે આ જ્ઞાન લઈ રહ્યા છીએ. તો ખૂબ ભાગ્યશાળી જાણવા જોઈએ આપણને. આપણે
અને એકચ્યુઅલી તો આપણે ટેકનોલોજીનો પણ આપણે આભાર માનવો જોઈએ કે આટલી ટેકનોલોજી આગળ વધી ગઈ છે, તો આપણે આ જ્ઞાન ગંગાનો આપણે લાભ લઈ રહ્યા છીએ. તો ખૂબ સરસ રીતે આપણે ઘરે બેઠા આ જ્ઞાન ગંગા આવેલી છે એનો ખરેખર લાભ લેવો જ જોઈએ. આ જે મિડલમાં છે એ જય પતાકા સ્વામી છે, આ નામાનિષ્ઠા પ્રભુ છે, અને આ જય પતાકા સ્વામીના ગુરુ પણ શ્રીલા પ્રભુપાદ છે. તો આવા ગુરુઓના ચરણોમાં વંદન કરી અને આપણે આગળ વધીએ. ઓકે, તો ભગવદ ગીતાનો અર્થ શું છે? એકચ્યુઅલી તો ભગવદ ગીતા જે છે એ આપણે ભગ એટલે ભગવાન અને વદ એટલે કહેવું. વદ એટલે કે વદ આપણે સંસ્કૃત શબ્દ છે, વદ એટલે કહેવું, એટલે ભગવાને કહેલું ગીત, ભગવાને ગાયેલું ગીત. તો આ જે શબ્દ છે એકચ્યુઅલી ભગવાનના શબ્દોને જો સમજવા હોય ને તો આપણે અર્જુન બનવું પડે, ભક્ત બનવું પડે. એ આગળ આપણને ખૂબ સરસ રીતે બધા અધ્યાયોમાં ભગવાન સમજાવશે. અને આપણને એક વિચારીએ ને તો ભગવદ ગીતાને સમજવા માટે અને કહેવા માટે પણ એક યોગ્યતા જોઈએ. મારામાં કોઈ એવી યોગ્યતા નથી, પણ હું મારા ગુરુનો જે આદેશ છે એને હું ફોલો કરી રહી છું, અને કૃષ્ણની સેવા માટે થઈ અને હું આ કામ કરી રહી છું. તો આપણને જ્યારે હું કહું છું અને તમે સમજો છો એના માટે પણ એક યોગ્યતા જોઈએ, ભગવાનની સુકૃતિ જોઈએ. સુકૃતિ અને દુષ્કૃતિ નું આપણે આગળ સમજીશું ખૂબ સરસ રીતે. અને ઘણા એવા પૂર્વ જન્મના કર્મો કે આપણા સારા પુણ્યો ભેગા થયા હોય ત્યારે આપણે ભગવદ ગીતાને સમજી શકીએ. તો આ ખૂબ સરસ કોર્સ છે, અને ભગવદ ગીતાનો અર્થ જે આ ભગવાને ગાયેલું ગીત. તો આ રીતે, અને આ ખૂબ જ પ્રેક્ટિકલ આપણને જે ડે ટુ ડે લાઈફમાં પણ ખૂબ સરસ ઉપયોગી થાય છે આ જ્ઞાન. તો આ જે છે આપણે ભગવાને જ્યારે ભગવાને કીધું, મનુષ્યોએ કીધું કે ભાઈ ભગવાન તમે મારી સાથે વાત કરો, પરંતુ ભગવાન તો આપણે ભગવાનને તો જોઈ નથી શકતા, ભગવાનને મળી નથી શકતા. તો આપણે કેવી રીતે મળવું ભગવાનને? તો ભગવદ ગીતા દ્વારા. તો ભગવદ ગીતાનું આપણે આ ભગવાનને મળવા જઈ રહ્યા છીએ આપણે, અને ધીરે ધીરે આપણે જાણશું કે આપણે જાણશું કે ભગવાન ક્યાં રહે છે, ભગવાન સાથે આપણો સંબંધ શું છે, અને આપણે ક્યાંથી આવ્યા છીએ. એકચ્યુઅલી આપણે ભગવાનના ધામમાં જ હતા, પરંતુ અમુક કારણોસર એ ધીરે ધીરે આપણે કારણો ખુલશું, ધીરે ધીરે બધા રહસ્યો ખુલશે. તો ખૂબ સરસ રીતે ભગવાને આપણને સમજાવ્યું છે ભગવદ ગીતામાં કે મને મળવું હોય તો કેવી રીતે મળવાનું. તો ભગવદ ગીતા છે આપણી જીવન માર્ગદર્શિકા છે, લાઈફ મેન્યુઅલ છે. તો અને ભગવદ ગીતા સમજીએ છીએ તો આપણી જે જીવનની ગાડી છે એ પણ ખૂબ સરસ રીતે ચાલે છે. તો આ રીતે જે ભગવદ ગીતા છે એનું જ્ઞાન આપણે ખરેખર લઈશું અને જીવનમાં ઉતારીશું. અને ભગવદ ગીતા જે છે એની ભાવના આપણી જે ભગવદ ગીતાને સમજવી હોય ને તો આપણે એક અંદરથી ભાવના રાખવી પડશે, ભગવાનને સમર્પણ કરવું પડશે અને ભક્ત થવું પડશે. તો આપણું આ જે ભગવદ ગીતાનું જ્ઞાન જે છે એ આપણી અંદર ઉતરશે. તો ગીતાનો હેતુ શું છે? તો આ જે ગીતાનો હેતુ છે ભગવાનની ભક્તિ કેમ કરવાની, ભગવાનની પાસે કેવી રીતે આપણે પહોંચવું, આપણો જે ભગવાન સાથેનો સંબંધ શું છે એ બધું સમજાવશે આપણને ભગવદ ગીતા. અને ગીતાને સમજવાની પણ પ્રક્રિયા હોય છે, ગીતાને સમજવાનું પરિણામ પણ ખૂબ સરસ હોય છે. અને આ ગીતા જ્ઞાનને આપણા જીવન વ્યવહારમાં કેવી રીતે લાગુ કરવું એ એના પાસાઓ છે. તો ભગવદ ગીતાને જેમ જેમ આપણે અંદર ઉતારતા જઈશું આ જ્ઞાનને આપણે અંદર, તો આપણે સમજતા જઈશું આગળ. અને ખરેખર ભગવદ ગીતા સમજ્યા પછી જે જીવનમાં જે ટર્ન આવે છે ને, જે ચેન્જ આવે છે એ ખૂબ સુંદર હોય છે. અને એ દરેક કાર્ય આપણે જ્યારે જ્યારે પણ કરતા જઈશું ને ત્યારે આપણને એક વિચાર તો આવશે કે આ કાર્ય મારા માટે યોગ્ય છે કે નહીં, હું આ કરી શકું કે નહીં, એ બધા ખૂબ વિચારો આવશે. અને એ વિચાર આવે ને ત્યારે ભગવદ ગીતા ખોલવાની, આપણે ક્યારેક કોઈ મુશ્કેલીમાં હોઈએ ત્યારે ભગવદ ગીતા આપણે ખોલીએ રોજ. એકચ્યુઅલી તો છે ને આપણે ભગવદ ગીતા સાથે કોન્ટેક્ટ ઓલવેઝ રાખવાનો, છોડી નહીં દેવાનો. તમે ભગવદ ગીતા વાંચો, જે પ્રભુપાદની જે ભગવદ ગીતા છે એ વસાવો, ન હોય તો તમે લિંક ઉપર એમેઝોન ઉપર પણ મંગાવી શકો છો. હવે તો બધી ઓનલાઈન પણ આવી શકે છે, ખરીદી શકો છો તમે. અને ભગવદ ગીતાને ભલે એક પાનું, એક શ્લોક તમે રોજ વાંચો, તો એ કોન્ટેક્ટ આપણે ભગવદ ગીતા સાથે, અને તમે આ કોર્સ કરશો એ પછી તમારો જે ભગવદ ગીતા તમને જે સમજવામાં બહુ સરળતા રહેશે. અને જે આ ભગવદ ગીતાના આ 18 દિવસના અધ્યાય પછી તમે લેવલ 2માં આપણે જોઈન થઈએ, લેવલ 2માં આપણે વધારે સમજીએ શ્લોકોને. એ પછી જે ટર્ન આવે છે અને ભગવદ ગીતા વાંચીએ
એ પછી આપણા ખરેખર બહુ પ્રેક્ટિકલ જ્ઞાન આપણને આ ઉતારવા જેવું છે. તો ખૂબ સરસ રીતે આપણે સમજીશું. તો ભગવદ ગીતા જે છે એ મહાકાવ્ય છે. મહાભારતનો જે મિડલ ભાગ છે, મધ્ય ભાગ જે છે એ મહાકાવ્ય આ ભગવદ ગીતા છે. એકચ્યુઅલી મહાભારતનો જ એક ભાગ છે, પણ આ ભગવદ ગીતા જે છે ભગવાને અમુક કારણોસર આ એકચ્યુઅલી ભગવદ ગીતાનું જ્ઞાન તો પહેલા પણ એકવાર અપાઈ ગયું છે. એ કોને અપાઈ ગયું છે, શું છે, એ બધું આપણે ચોથા અધ્યાયમાં આવશે, આગળ બધા અધ્યાયોમાં આવશે કે ભગવદ ગીતા પહેલા પણ કહેવાઈ ગયેલી છે. અને એ આ જે ભગવદ ગીતાનું જે જ્ઞાન જે છે એ ભગવાને કેમ અર્જુનને આપ્યું, કેમ કે એ ભક્ત અને એમના સખા મિત્ર હતા. એ આગળ પણ ભગવાન કહેશે કે તું મારો મિત્ર છે, તું મારો ભક્ત છે, એટલા માટે હું તને આ ગૂઢ રહસ્ય, ગૂઢ જ્ઞાન આપી રહ્યો છું. તો આ એક મહાભારતનો એક મધ્ય ભાગ છે. અને જે ભગવાન જે છે એમને આપણા માટે, આવનારી પેઢીઓ માટે ખૂબ સરસ સુંદર આપણા માટે થઈને જ આ જ્ઞાન આપેલું છે. અને અર્જુનને યોગ માયામાં નાખ્યા છે. નહીં તો અર્જુન તો ખૂબ ક્ષત્રિય હતા પોતે, અને ક્ષત્રિય જે હોય એમને તો લડવાનું જે ગુણ ધર્મ જે છે એ તો એમની અંદર ધરબાયેલો હોય. તે છતાં પણ અર્જુન જે છે એ ડિપ્રેશનમાં આવે છે બધાને જોઈને, અને એ પછી જે ભગવાન જે છે ગીતાનું જ્ઞાન આપે છે. તો આપણે આગળ જોઈશું સરસ રીતે. કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો આ સંવાદ છે. અને એક જે ભગવાન જે કૃષ્ણ ભગવાનને કૃષ્ણ વંદે જગતગુરુ, જગતગુરુ કીધા છે. તો ભગવાનને કેમ જગતગુરુ કીધા છે? ભગવાને ખૂબ સરસ આપણને જ્ઞાન આપેલું છે. આપણે ધીરે ધીરે સમજીશું. અને આ ગુરુની ગુણવત્તા જે છે એ ભગવાન આ જે ભગવદ ગીતામાં આપણને સમજાય છે. અને એક ભગવાનને પાર્થ સારથી પણ કીધા છે. તો જે ભગવાન તો ભગવાન હતા, એકચ્યુઅલી તો ભગવાન એ ભક્તની સેવા કરવા માટે અહીંયા આવ્યા છે અને સારથી બન્યા છે. ભગવાન જો ભક્તની સેવા કરે છે, એકચ્યુઅલી તો આપણે સેવકો છીએ ભગવાનના, અને આપણે સેવા કરવી જોઈએ ભગવાનની. એ એકચ્યુઅલી આપણે ભગવદ ગીતા સમજીશું એ પછી આપણને ખ્યાલ આવશે કે આપણે શું છીએ, આપણે ભગવાન સાથેનો સંબંધ શું છે, એ બધું આપણને જણાશે. તો આ રીતે પાર્થ સારથી બન્યા છે. અને એટલા માટે થઈ અને ભગવાનનું નામ પાર્થ સારથી પણ થયું છે. ભગવાનની અલગ અલગ લીલાઓના કાર્યો અનુસાર ભગવાનના નામો થયેલા છે. તો આપણે આ ઇસ્કોનની ભગવદ ગીતા યથારૂપ આપણે કેમ લીધેલું છે? તો કૃષ્ણનો સંદેશ શિસ્ત અનુગામીની અખંડ સાંકળ દ્વારા આવવો જોઈએ. તો હવે આપણે સમજીએ કે ભાઈ એ કોઈ મોબાઈલ ફોનનું ચાર્જર હોય તો એ જે સેમ મોબાઈલ ફોનમાં જ લાગશે, કોઈ બીજા ફોનમાં લાગશે નહીં. તો આ જે મૂળભૂત જ્ઞાન જે છે એ જ્ઞાન મૂળભૂત ચેનલ થ્રુ આવેલું છે, કે જે કૃષ્ણ પાસેથી જે આવેલું છે. એકચ્યુઅલી કૃષ્ણ ભગવાને એમના હૃદય દ્વારા બ્રહ્માજીને આપ્યું આ વેદો, પુરાણો, ઉપનિષદોનું જ્ઞાન બધું. પહેલા તો શરૂઆતમાં જે બ્રહ્માજી જે છે એ પ્રથમ જીવ છે. સૃષ્ટિનો જે પ્રથમ જીવ જે છે, સજીવ જીવ, એ બ્રહ્માજી છે. અને એ બ્રહ્માજીને ભગવાને હૃદય દ્વારા બ્રહ્માજીને આ બધા વેદોનું જ્ઞાન આપેલું છે. તો એકચ્યુઅલી તો જે પણ જ્ઞાન જે છે એ બધું ભગવાન દ્વારા જ આપણને મળેલું છે. પરંતુ આ જે વેદ વ્યાસ જે છે એ ભગવાનનો સાહિત્યિક અવતાર છે. અને એમને બધા ભગવાનનું જે જ્ઞાન જે છે એ બ્રહ્માજી પછી ધીરે ધીરે આગળ વધી અને એમને આ બધા પુરાણો, ઉપનિષદો ને બધાની જે રચના જે છે એ વેદ વ્યાસજીએ કરેલી છે. તો આ જે આ જ્ઞાન છે ભગવદ ગીતા યથારૂપ, જે આચાર્ય શ્રીલા પ્રભુપાદની જે ભગવદ ગીતા છે એનું જે જ્ઞાન જે છે એ મૂળભૂત ચેનલ થ્રુ આવેલું છે. અને આપણે જોઈશું આગળ ચાર્ટમાં કે એ શ્રીલા પ્રભુપાદ જે છે 32મા નંબર ઉપર આવે છે. કે જે કૃષ્ણ પછી બ્રહ્માજી પછી નારદજી પછીના જે બી ગુરુઓ થયા એ પછી જે 32મા નંબર ઉપર શ્રીલા પ્રભુપાદ આવે છે. તો આ રીતે મૂળભૂત ચેનલ થ્રુ આપણને આ જ્ઞાન મળી રહ્યું છે. એટલે આપણે જે આ જ્ઞાન લઈ રહ્યા છે એ પ્રોપર ચેનલ થ્રુ લઈ રહ્યા છે અને પ્રોપર જ્ઞાન લઈ રહ્યા છીએ એવું આપણે સમજવાનું છે. તો ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ વિધાઉટ એની ઇન્ટરપ્રિટેશન. તો આ જે ભગવદ ગીતા જે છે એમાં શ્રીલા પ્રભુપાદે એકચ્યુઅલી એમને જે ભગવાને કીધું એ જ પ્રોપર એ જ શબ્દોને
શ્લોકોને જે સંધિ છૂટી પાડી અને એ પછી અનુવાદ લખ્યો છે અને અનુવાદ પછી ભાવાર્થ કર્યો છે. એમના પોતાના કોઈ વિચાર એમાં નથી નાખ્યા કે અને એકચ્યુઅલી જે પ્રોપર ભગવાને કીધું, મૂળભૂત રીતે જે ભગવાને કીધેલું છે એ જ સંદેશને ભગવદ્ ગીતામાં આલેખાયેલો છે. તો આ અને અત્યારે આપણે જોઈએ છીએ કે જે ભગવદ્ ગીતા ઘણી એવી માર્કેટમાં ને એમાં ઘણા ગ્રંથો એવા મળે છે કે એમાં જે ગુરુઓ જે છે એમને એમના પોતાના વિચારો નાખેલા છે. તો એકચ્યુઅલી તો આ શિલા પ્રભુપાદ છે એમને ભગવદ્ ગીતાનું નામ એના માટે આપ્યું છે કે એઝ ઇટ ઇઝ, મૂળભૂત રૂપે જે ભગવદ્ ગીતા જે છે એનું નામ પણ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ આપેલું છે. અને આજે જ્યારે યુએસ થી એમના 10,000 શિષ્યોને લઈને જ્યારે પ્રભુપાદ રિટર્ન આવ્યા, ભારત ઇન્ડિયામાં આવ્યા, ત્યારે ઇન્દિરા ગાંધીનું જે શાસન હતું, તો એ શાસનમાં ઇન્દિરા ગાંધીએ જે 10,000 શિષ્યોને લઈને જ્યારે આવ્યા પ્રભુપાદ, ત્યારે એમને ભારતમાં રાખવાની ના પાડી દીધી. અને ઇન્દિરા ગાંધી એમ સમજતા હતા કે ભાઈ આ બધા તો જાસૂસ છે. તો ઇન્દિરા ગાંધીને પત્ર લખ્યો છે શિલા પ્રભુપાદે, અને આ જે પત્ર જે છે એ 20 ઓગસ્ટ 1975 લખવામાં આવેલો છે. તો આ જે પત્ર દ્વારા ઇન્દિરા ગાંધીને પત્ર લખ્યો અને બહુ સમજાવટ પછી પ્રભુપાદ જ્યારે ઇન્ડિયામાં આવ્યા અને 10,000 શિષ્યોને લઈને આવ્યા, એ પછી અહીંયા ઇન્ડિયામાં ભારતમાં પણ ઇસ્કોનના મંદિરો બંધાયા અને આ જે ભક્તિનું સાયન્સ જે છે એનો ફેલાવો થયેલો છે. તો આ જે ગીતા છે એક વિશાળ પુસ્તક છે. ગીતાના વ્યવસ્થિત અભ્યાસને લગભગ 1 વર્ષ લાગે. 18 દિવસોમાં આપણે કૃષ્ણ અને અર્જુન વચ્ચેના વિચારોના પ્રવાહ પર ધ્યાન કેન્દ્રિત કરીશું. તો આ જે ભગવદ્ ગીતા આપણે 18 દિવસનો જે કોર્સ છે એમાં આપણે મેઇન શ્લોકોને કવર કર્યા છે. કેમ કે આપણે જોયું કે જીવનનું જીવન પણ ઓછું પડશે ભગવદ્ ગીતાને સમજવા માટે. જેટલી વાર તમે આગળ વાંચશો, જેમ જેમ એકવાર પતી જાય ગીતા, બીજી વાર વાંચવાની સ્ટાર્ટ કરો, તમને એમાંથી નવું ને નવું કંઈક ના કંઈક વિચારો એવા અલગ અલગ મળશે અને એ રીતે આપણો જે આ ગીતાનો અભ્યાસ છે ઊંડો ને ઊંડો થતો જશે. તો આપણે આ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ આ રીતે મૂળભૂત ચેનલ થ્રુ આવેલું છે. તો આ આપણે જ્યારે કેરીનું આ એક મેંગો ટ્રી બતાવેલું છે અને મેંગો ટ્રી જ્યારે આપણે જે ઝાડ હોય અને એનું ફ્રૂટ ખાવું હોય અને ઝાડ પરથી ઉતારવું હોય, તો આપણે ઝાડ પરથી ઉતારીને જો સીધું ફેંકીએ નીચે અને ન ટોપલામાં આપણે લઈ ન લઈએ તો એ ફળ જે છે એ તૂટી જાય, ખરાબ થઈ જાય. તો એ રીતે જ આપણે જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન જે છે એ આવી રીતે ગુરુઓ દ્વારા આવેલું છે અને ખૂબ સરસ રીતે સચવાઈ અને એ પછી આપણા થ્રુ આવેલું છે. તો આ જે પ્રભુપાદ જે છે એ પ્રભુપાદના ગુરુ છે શ્રી સિદ્ધાંત સરસ્વતી મહારાજ, એ પછી આ છે ગૌર કિશોર દાસ બાબા, એમની જે બાજુમાં છે એ એમના ગુરુ છે, પછી આ એમના ગુરુ છે, આ એમના ગુરુ છે. એટલે એ રીતે આપણી પાસે આ જ્ઞાન આવેલું છે. તો ભગવદ્ ગીતા છે એ સૂર્ય જેવી છે, સૂર્ય સાથે સરખાવેલી છે. તો આપણે સૂર્ય જે છે, સૂર્યનો પ્રકાશ જે છે એ આપણા માટે કેટલો મહત્વનો છે એ આપણે સમજી શકીએ છીએ કે ભગવાને એમના બાળકો માટે, આપણે ભગવાનના બાળકો છીએ, આપણે સંતાનો છીએ ભગવાનના, અને એના માટે કેટલી વ્યવસ્થા ભગવાને આપણા માટે જીવી શકીએ આ વર્લ્ડમાં, ભૌતિક જગતમાં, એના માટે કેટલી સરસ વ્યવસ્થા કરેલી છે. તો સૂર્યપ્રકાશ જે છે એ એકચ્યુઅલી તો ભગવાનની શક્તિ જ છે, આપણે આગળ સમજીશું. તો સૂર્યપ્રકાશ જે છે એ સૂર્યપ્રકાશની સાથે સરખાવેલી છે. જો સૂર્યપ્રકાશ ન હોય તો આપણે જીવી ન શકીએ. આપણા માટે કેટલી ભગવાને પાણીની વ્યવસ્થા કરી છે, ઓક્સિજનની વ્યવસ્થા કરી છે. આપણને કોરોના કાળમાં તો ઓક્સિજનનું મહત્વ પણ સમજાઈ ગયું. તો આ રીતે સૂર્યની સામે જો આપણે બેટરીનો પ્રકાશ ફેંકીએ તો બેટરીનો પ્રકાશની કંઈ વિસાત જ નથી. તો ભગવદ્ ગીતાને જે સૂર્યની સાથે સરખાવેલી છે. સૂર્યપ્રકાશ આપણા માટે કેટલો મહત્વનો છે, એવી રીતે જ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે એ પણ આપણા માટે, આપણા જીવન માટે ખૂબ ઉપયોગી છે અને એટલું જ મહત્વનું છે. સૂર્યપ્રકાશમાં જેવી રીતે આપણે આપણા ગૃહિણીઓને બધાને તો ખબર જ હશે કે આપણે કોઈ વસ્તુ બગડતી હોય કે કંઈ હોય તો આપણે તરત જ સૂર્યપ્રકાશમાં રાખીએ છીએ. તો એ રીતે કોઈ પાણી હોય તો પણ
જે સ્વચ્છ થઈ જાય છે સૂર્યપ્રકાશમાં રાખવાથી. તો એવી રીતે જ આપણે ભગવદ્ ગીતાનું જો જ્ઞાન લઈએ છીએ તો આપણા જે જીવનના કલ્મશો જે છે કે જીવનના જે મુશ્કેલીઓ છે, આપણા જે આપણા જે ક્વેશ્ચન જે છે કે એ બધું જે આપણી મુશ્કેલીઓને જે ભગવદ્ ગીતા જે છે એ દૂર કરે છે સૂર્યપ્રકાશની જેમ. તો આજનો જે પહેલો અધ્યાય છે એ કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. તો પ્રભુપાદે નામ આપ્યું છે કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ, કેમ કે આજનો જે અધ્યાય જે છે એ જે પેલું મૂવી હોય ને, પિક્ચર બનાવે ત્યારે કેવું બેકગ્રાઉન્ડ રેડી થતું હોય અને એ બેકગ્રાઉન્ડમાં પછી બેકગ્રાઉન્ડ રેડી થાય અને એ પછી કેવો હીરોની એન્ટ્રી થાય એ રીતે હોય ને. એટલે આજે પહેલો અધ્યાય જે છે એ બેકગ્રાઉન્ડ છે. તો એ બેકગ્રાઉન્ડ રેડી થયું છે, આજે ભગવાને બેકગ્રાઉન્ડ રેડી કર્યું છે. અને બીજા જે આચાર્યો જે છે એ ભગવદ્ ગીતાને અર્જુન વિષાદ યોગ નામ આપ્યું છે. તો એ રીતે આપણે આગળ આ જ્ઞાનને સમજીશું. આજનો જે પહેલો અધ્યાય છે એ પણ ખૂબ સરસ છે, એમાંથી બી ઘણા નાના નાના પોઈન્ટ આપણે સમજવાના છે. આપણી પ્રેક્ટિકલ લાઈફમાં પણ એ યુઝ થશે. ખૂબ સરસ રીતે આ કોર્સ જે છે એ તમને સરળતાથી સમજાય એવી રીતે કન્ડક્ટ કરવામાં આવ્યો છે. તો આજનો જે પહેલો અધ્યાય છે એને શરૂઆત કરીએ. તો ભગવદ્ ગીતામાં લોર્ડ કૃષ્ણ એટલે કે ભગવાન કૃષ્ણએ 574 શ્લોક બોલ્યા છે, અર્જુને 84 શ્લોક બોલ્યા છે, સંજયે 41 શ્લોક બોલ્યા છે અને ધૃતરાષ્ટ્ર 1 શ્લોક બોલે છે. જેવી રીતે બધા જે અલગ અલગ જે ફિલ્ડ હોય છે કે જેવી રીતે સોશિયોલોજી હોય, જીઓગ્રાફી હોય, સાયકોલોજી હોય, સોશિયલ સાયન્સ હોય, પછી લોજિસ્ટિક, હિસ્ટ્રી, તો એ રીતે આ ભગવદ્ ગીતા જે છે એ આધ્યાત્મિક ડિગ્રી છે. તો આ જે આધ્યાત્મિક ડિગ્રી છે એ આપણે આજે આજથી શરૂઆત કરીએ છીએ લેવાની, અને આ આધ્યાત્મિક ડિગ્રીને આપણે સરસ રીતે સમજીશું. અને શરૂઆત તો એકચ્યુઅલી તો છે ને આપણે ભગવદ્ ગીતા જે છે એ આપણા જે સ્કૂલો જે છે બાળકો માટે સ્કૂલો છે અને એ બધામાં આપણે જે યુનિવર્સિટીઓ છે એ બધામાં કોર્સને સામેલ કરવું જોઈએ. તો હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. તો આ રીતે સ્કૂલમાં બાળકોને પણ ભણાવવી જોઈએ. જો શરૂઆતથી જ બાળકો આ જ્ઞાન લેશે તો એમને ખૂબ ઉપયોગી થશે આ જ્ઞાન. તો એ રીતે જ આપણે આ જ્ઞાન જે છે આ આધ્યાત્મિક જ્ઞાન છે એને પણ લેવું જોઈએ, જીવનમાં ઉતારવું જોઈએ. તો કુરુક્ષેત્રના યુદ્ધના મેદાનમાં સૈન્યનું નિરીક્ષણ. પહેલો શ્લોક છે ધૃતરાષ્ટ્ર ઉવાચ. પહેલો જે શ્લોક છે એ ધૃતરાષ્ટ્ર બોલે છે, ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુસવઃ મામકઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. તો ધૃતરાષ્ટ્ર બોલે છે, ધૃતરાષ્ટ્રએ કહ્યું કે હે સંજય, મારા પુત્રો અને પાંડુના પુત્રો કુરુક્ષેત્રમાં તીર્થ સ્થળે ભેગા થયા પછી લડવાની ઈચ્છા રાખતા તેઓએ શું કર્યું? તો હવે સંજય અને જે ધૃતરાષ્ટ્ર છે એ એમના મહેલમાં બેઠા છે, ધૃતરાષ્ટ્રના મહેલમાં બેઠા છે, અને સંજય જે છે એમને એ કેવી રીતે જોઈ શકે છે, યુદ્ધનું જે નિરીક્ષણ છે એ કેવી રીતે કરી શકે છે? તો સંજયજી, કોઈને ખ્યાલ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને બોલજો. યસ, હરે કૃષ્ણ. વેદવ્યાસજી એમને આપેલી એ ચક્ષુ. જી યસ, હા, દિવ્ય ચક્ષુ આપેલા. ખૂબ સરસ, થેન્ક યુ માતાજી. યસ. તો સંજયજી છે એ પણ કૃષ્ણના ભક્ત હતા. એકચ્યુઅલી ધૃતરાષ્ટ્રના મહેલમાં જે પણ જોઈએ ને તો અમુક જણા જે હતા એ બધા કૃષ્ણના ભક્ત પણ હતા. ભીષ્મ જે છે એ પણ કૃષ્ણના ભક્ત હતા. પણ ઘણીવાર એમની જે બુદ્ધિ છે, એલું કહેવાય ને કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ થઈ જાય, આપણે આપણા વડવાઓ બોલતા, તો એ રીતે જે દ્રૌપદીનું ચીરહરણ થાય છે ને એ બધું થાય છે ત્યારે એ આ રીતે એક ઓલામાં આવી જાય છે. તો સંજય, આપણે બીજી જગ્યાએ નથી જવું, આપણે મેઇન કન્ટેન્ટ ઉપર જઈએ. તો સંજય જે છે એ કૃષ્ણના ભક્ત હતા અને વેદવ્યાસજી જે છે એ એમના ગુરુ હતા. અને વેદવ્યાસ છે એ ભગવાનનો જ અવતાર હતા. એટલે એ ભગવાન એકચ્યુઅલી તો જે ભગવાનનો અવતાર હતા તો ધૃતરાષ્ટ્રને પણ દિવ્ય ચક્ષુ આપી શકતા હતા, પણ કેમ ધૃતરાષ્ટ્રને નહીં આપી અને સંજયને આપી?
તો સંજય જે છે એ ભગવાનના ભક્ત હતા. એકચ્યુઅલી ભગવાન જે છે ભગવાનને ભક્ત બહુ વાલો હોય છે, અને આ ભક્ત માટે થઈ અને સંજયને પણ ગીતાનું જ્ઞાન મળે એના માટે થઈ અને ભગવાન જે છે સંજયને દ્રષ્ટિ આપે છે, અને સંજય દ્વારા આ બધું નિરીક્ષણ જે છે એ ધૃતરાષ્ટ્ર સાંભળે છે. અને ધૃતરાષ્ટ્ર કહે છે, એકચ્યુઅલી તો ધૃતરાષ્ટ્ર બહુ ભયમાં આવી જાય છે, અને ધૃતરાષ્ટ્રની જે મનસ્થિતિ છે એ ખૂબ જ એમને ભય બહુ લાગી ગયો છે કે આ એકચ્યુઅલી તો ધર્મ ક્ષેત્ર કીધું, જો ધર્મ ક્ષેત્ર એ કુરુક્ષેત્ર, તો કુરુક્ષેત્રનું જે મેદાન હતું એ ધર્મ ક્ષેત્ર કહેવાય છે. તો ધર્મ ક્ષેત્ર કેમ કહેવાય છે? કેમ કે જે એ ક્ષેત્રનો ઉલ્લેખ જે છે એ વેદોમાં સ્વર્ગના નિવાસીઓ માટે તીર્થસ્થળ તરીકે વર્ણવ્યો છે. આ વેદોમાં આખું કુરુક્ષેત્રનું આલેખન થયેલું છે, અને આ વેદ જે આ ભૂમિ જે છે કુરુક્ષેત્રની એ ખૂબ જ પવિત્ર ભૂમિ છે, અને ત્યાં ઘણા એવા ઋષિ મુનિઓએ, એવા મહાન ઋષિઓએ તપ કરેલા છે. એટલે એ જે ભૂમિ છે એ પવિત્ર છે, એના જે વાઇબ્રેશન છે કે જ્યાં જે પક્ષ ધર્મની સાઈડ હશે એનો જ વિજય થશે. એ ધૃતરાષ્ટ્ર એકચ્યુઅલી છે ને જે આંખથી અંધ હતા ને, પણ તેઓ આધ્યાત્મિક રીતે પણ અંધ હતા ધૃતરાષ્ટ્ર. અને ધૃતરાષ્ટ્ર જાણતા હતા કે મારા પુત્રો પણ ધર્મની બાબતમાં અંધ છે, એ જાણતા હતા, અને એ પણ જાણતા હતા કે જન્મથી પુણ્યશાળી એવા પાંડવો સાથે પોતાના પુત્રો કોઈ સમાધાન કરશે નહીં, અને તેમ છતાં તેઓ આ કુરુક્ષેત્ર પ્રત્યે શંકાશીલ હતા, અને શંકાના લીધે થઈ અને એમને ભય થાય છે કે આ મારા પુત્રોનો વિજય થશે કે નહીં થાય. અને એટલા માટે એકચ્યુઅલી તો આ જે સર્વનાશ થયો રાજા ધૃતરાષ્ટ્રના કારણે જ થયેલો છે, અને એમને એમના પુત્રોની એકચ્યુઅલી કપટ નીતિને એમને પ્રોત્સાહન આપેલું છે, એટલે આ જે સર્વનાશ જે થયો. અને ખબર છે એમને જાણ હતી કે પાંડવો જે છે ધર્મની સાઈડ છે, અને પાંડવોનો વિજય થશે. ભગવાન કૃષ્ણ પણ પાંડવોની સાથે છે, તે છતાં પણ જે એમના જે પુત્રો જે છે એમને એમની કપટ નીતિને એમને પ્રોત્સાહન આપેલું છે, અને એ કપટ નીતિને પ્રોત્સાહન આપવાથી જ આ જે યુદ્ધ જે છે એ થયેલું છે. તો એ ખૂબ જ ધૃતરાષ્ટ્ર જે છે એ ખૂબ ભય પામ્યા છે, અને સંજયને પૂછી રહ્યા છે કે મારા અને પાંડુના પુત્રો, જો હવે આ મારા મામકા શબ્દ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે અહીંયા સમજવાનો, કે મામકા એટલે એમને ભેદભાવ કર્યો, મારા અને પાંડુના પુત્રો, એટલે બેઉ હતા તો કુરુવંશના જ પુત્રો, પણ મારા અને પાંડુના પુત્રોનો આ જે ભેદ જે છે એમને ખૂબ આ રીતે અલગ કરી નાખ્યો. જેવી રીતે દૂધમાં આપણે ખાટું આંબલીનું પાણી નાખીએ તો કેવું દૂધ અને પાણી એક અલગ અલગ થઈ જાય, એવી રીતે ધૃતરાષ્ટ્રએ આ રીતે અલગ એમના પુત્રોને અને પાંડુના પુત્રોને બે રીતે અલગ અલગ વર્ણવ્યા છે, અને એમના માટે જે અને એવી ઈચ્છા રાખે છે કે મને વિજય મળે, એટલે કે મીઠાઈની અપેક્ષા રાખે છે. બીજો શ્લોક છે, સંજય ઉવાચ દ્રષ્ટવા તુ પાંડવાનીકમ વ્યુઢમ દુર્યોધનસ્તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમબ્રવીત. તો સંજય જે છે એ જે ધૃતરાષ્ટ્ર જે છે એને કહે છે કે પાંડવ અને દુર્યોધનનો ડર અહીંયા દેખાઈ રહે છે કે દુર્યોધન અને એક મિનિટ સોરી. દ્રષ્ટવા તુ પાંડવાનિકમ, હે રાજા, પાંડુના પુત્રો દ્વારા લશ્કરી રચનામાં ગોઠવેલી સેનાને જોયા પછી રાજા દુર્યોધન તેના ગુરુ પાસે ગયો અને નીચેના શબ્દો બોલ્યા. તો સંજય વર્ણવે છે ધૃતરાષ્ટ્રને, અને જો અહીંયા દુર્યોધનને રાજા તરીકે વર્ણવ્યો છે, એટલે આ જે સંજય જે છે ધૃતરાષ્ટ્રને ખુશ કરવા માટે થઈ અને દુર્યોધનને રાજા તરીકે સંબોધન કરે છે. એકચ્યુઅલી તો દુર્યોધન રાજા હતો નહીં, પરંતુ એને ધૃતરાષ્ટ્રને સારું લાગે, એ અત્યારે ભયમાં છે એટલે એમને સારું લાગે એટલા માટે રાજા કીધે છે દુર્યોધનને. અને જે પાંડવોની જે સેના છે એને જોઈ અને દુર્યોધન પણ ભય પામી ગયો છે. એ કેમ ભય પામ્યો? બીકોઝ ઓફ જે આ ધૃતરાષ્ટ્રની જે પાંડવોની જે સેના હતી એ 7 અક્ષોણી હતી સેના, પરંતુ જે દુષ્ટધુમ જે છે એ પાંડવોની સેના જે છે એના સેનાપતિ હતા, અને એને એવી વ્યૂહરચના ગોઠવેલી કે એ વ્યૂહરચના જોઈ અને દુર્યોધન જે છે એ ભય પામે છે.
અને એ ભય પામી અને એ પછી એના ગુરુ દ્રોણ પાસે જાય છે અને એટલો ડર આવી જાય છે એને કે હવે હું આ યુદ્ધ જીતી શકીશ નહીં. એકચ્યુઅલી તો એ યુદ્ધ એને તો એમ દુર્યોધનને એમ હતું કે મારી પાસે તો ભીષ્મ, દ્રોણ, કૃપાચાર્ય એવા બધા મોટા મોટા ગુરુઓ છે. ભીષ્મ પિતામહને તો ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, એટલે હું આ યુદ્ધ તો જીતી જ જઈશ. અને જ્યારે ભગવાનની પાસે અર્જુન અને દુર્યોધન બેઉ સેનાની જ્યારે છેલ્લે યુદ્ધ પહેલા મળવા જાય છે ત્યારે અર્જુન જે છે એ કૃષ્ણને માંગે છે અને દુર્યોધન જે છે એ ભગવાનની સેનાને માંગે છે. તો આ આઈ થિંક આ તમને બધાને ખબર છે કે કૃષ્ણ ભગવાન પાસે જાય છે બે જણા અને કૃષ્ણ ભગવાનના પગ પાસે બેસે છે અને કૃષ્ણ ભગવાન પહેલા અર્જુનને જુએ છે. અર્જુન જે છે એ ભગવાનના ચરણ કમળ પાસે બેસે છે અને ભગવાન જે ઉઠે છે પલંગમાંથી અને એ પહેલા જુએ છે અર્જુનજીને. તો અર્જુનજીને કહે છે કે તને શું જોઈએ છે, કાં તો મને તું માંગ અથવા તો મારી સેનાને, તમે બેમાંથી કોઈ નક્કી કરો કે તમને શું જોઈએ છે, મારી સેના જોઈએ છે કે હું જોઈએ છું. તો અર્જુન જે છે એ કૃષ્ણને માંગે છે અને દુર્યોધન સેનાને માંગે છે. એટલે આ જે સેના મળી ગઈ 11 અક્ષોની સેના, કૌરવોની સેના 11 અક્ષોની હતી. તો આ સેનાને એને તો એટલો ભરોસો હતો કે આ હું યુદ્ધ જીતી જઈશ અને 1-2 કલાકમાં યુદ્ધ પતાવી અને ઘર ભેગા થઈ જશું. પરંતુ અહીંયા જે પાંડવોની સેનાને જુએ છે દુર્યોધન અને એટલો ડરી જાય છે અને ડરી અને પછી ગુરુ દ્રોણ પાસે જાય છે અને દ્રોણ પાસે જઈ અને એટલો ગુરુ દ્રોણનો અનાદર કરે છે. એકચ્યુઅલી તો જે વૈદિક કાળમાં જે શિષ્યો અને ગુરુઓ આપણે ગુરુકુળમાં ભણાવવામાં આવતા હતા અને ગુરુ જ્યારે અને વૈદિક કાળમાં એવું હતું ગુરુકુળમાં જ્યારે શિષ્યો ભણતા તો ગુરુનો જે આદેશ હોય એ સર્વોપરી હતો અને શિષ્યો પણ એટલું આદર અને સન્માન કરતા. પરંતુ અહીંયા જુઓ જે દુર્યોધન છે એ ગુરુ દ્રોણને એક ટોણો મારે છે કે આ જો તમારો દુષ્ટધૂમ તમારો શિષ્ય છે અને સામેના પક્ષમાં છે તે, અને એને જુઓ કેટલી સરસ રીતે પાંડવોની સેનાની વ્યૂહરચના કરી છે અને આ વ્યૂહરચના જોઈ અને દુર્યોધન જે છે એ ભય પામે છે અને એ ટોણો મારે છે ગુરુ દ્રોણને. તો એ ટોણો શેના માટે મારે છે? કેમ કે જ્યારે ગુરુ દ્રોણ જે છે એ અને ગુરુ દ્રોણ અને આ જે દુષ્ટધૂમ જે સેનાપતિ છે પાંડવોના, એ જે છે દુષ્ટધૂમના પિતા જે છે રાજા દ્રુપદ, દુષ્ટધૂમ જે છે એ રાજા દ્રુપદનો પુત્ર હતો અને ગુરુ દ્રોણ અને રાજા દ્રુપદ એમનો રાજકીય ઝઘડો હતો. એટલે એ ઝઘડો જે હતો તો એ રાજા દ્રુપદે એવો યજ્ઞ કરાવેલો અને કે ગુરુ દ્રોણને મારવા માટે કે એવો પુત્ર એમને પ્રાપ્ત થાય. તો એ પુત્ર પ્રાપ્તિ માટે એવો યજ્ઞ કરાવેલો કે જે દ્રોણને મારી શકે અને એ મારવા માટે થઈ અને જે દુષ્ટધૂમ અને એ યજ્ઞ જ્યારે કરાવ્યો ત્યારે દુષ્ટધૂમ અને દ્રૌપદી બે એક પુત્ર અને એક પુત્રી એ ઉત્પન્ન થયેલા. એ દ્રૌપદીના પિતાનું નામ પણ રાજા દ્રુપદ જ છે. તો આ જે દુષ્ટધૂમ જે છે એ દ્રૌપદીના ભાઈ થાય. તો આ રીતે દુષ્ટધૂમે પાંડવોની સેનાની ખૂબ જ સરસ જે વ્યૂહરચના કરી એના માટે થઈ અને આ દુર્યોધન ભય પામ્યો અને આ ગુરુ દ્રોણને ટોણો મારે છે. એકચ્યુઅલી જે દુષ્ટધૂમ હતો એ ગુરુ દ્રોણનો શિષ્ય હતો અને દુષ્ટધૂમ જે છે એમને પણ ગુરુ દ્રોણ પાસે યુદ્ધ વિદ્યા શીખેલી હતી. હવે આ એક ગુરુની આપણે મહાનતા જોઈએ કે ગુરુ દ્રોણને પણ ખબર હતી એ વખતે કે દુષ્ટધૂમ જે છે એ મારો વધ કરવાનો છે અને રાજા દ્રુપદે આ યજ્ઞ જે કરાવ્યો મને મારવા માટે, જે પુત્ર ઉત્પન્ન કરવો, એવી શક્તિશાળી પુત્ર ઉત્પન્ન થાય એના માટે ગુરુ દ્રોણને મારવા માટે થઈને પુત્ર ઉત્પન્ન થાય એવો યજ્ઞ કરાવેલો હતો. એટલે એ વૈદિક કાળમાં એવું બધું થતું હતું અને એવી શક્તિઓ પણ હતી કે આવું બધું થતું હતું. તો આ રીતે દુષ્ટધૂમ જે છે અને ગુરુ દ્રોણ ની મહાનતા જે છે એ દુષ્ટધૂમને પણ રાજવિદ્યા શીખવાડે છે. એમને ખબર હોય છે કે આ દુષ્ટધૂમ મારો આગળ જઈને વધ કરવાનો છે, તે છતાં પણ રાજવિદ્યા યુદ્ધ વિદ્યા એમને શીખવાડે છે અને એ યુદ્ધ વિદ્યા જે શીખેલા હોય છે દુષ્ટધૂમ અને એ પાંડવોની જે સેના છે એની વ્યૂહરચના ગોઠવે છે અને એ જોઈ અને દુર્યોધન ખૂબ જ ડર પામે છે અને ટોણો મારે છે. હવે આ જો એક નેગેટિવ જે છે ને દુર્યોધનની નેગેટિવનેસ એ ખૂબ જ
આપણે એક આને કે જે આપણા જીવનમાં પણ નેગેટિવ માણસો આવે ને એને કેવી રીતે દૂર કરવા ને એ પણ આપણે આગળ સમજીશું. તો આ જે દુર્યોધન છે એના હાવભાવ આપણે જોઈ રહ્યા છીએ અને ગુરુ દ્રોણને એ ટોણો મારે છે. એકચ્યુઅલી તો ગુરુનો આદર કરવાનો હોય, સન્માન કરવાનું હોય, એ રીતે પણ દુર્યોધન જે છે એ આ રીતે ટોણો મારી અને ગુરુનો અનાદર કરે છે. પછી છે શ્લોક છે પશ્ચૈતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતિમ ચમુ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. તો હે મારા ગુરુ, તમારા પાંડુપુત્રોની મહાન સેનાને જુઓ, તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા કુશળતાપૂર્વક ગોઠવાયેલ છે. તો આ રીતે ટોણો મારી અને ગુરુ દ્રોણને ખૂબ જ ખરાબ રીતે એ ગુરુ દ્રોણ સાથે વાત કરે છે. એ પછી એવું થાય છે કે ગુરુ દ્રોણને જ્યારે ટોણો મારે છે ત્યારે ભીષ્મ પિતામહ જે છે એ પણ જોઈ રહ્યા હોય છે આ બધું દ્રશ્ય, અને આ દુર્યોધનને જોઈ અને એમને દુર્યોધન ઉપર એક થોડો કરુણાવશ ભાવ આવે છે, અનુકંપા જાગે છે ભીષ્મ પિતામહને. અને એ ભીષ્મ પિતામહને અનુકંપા જાગે છે કે આમ એકચ્યુઅલી તો એ પણ એમનો પૌત્ર જ છે દુર્યોધન, અને એમને એ દાદા તરીકે એમને અનુકંપા જાગે છે. અને એ અનુકંપા જાગે અને એ દુર્યોધન એમની પાસે આવીને એમનું અપમાન ન કરે એના માટે થઈ અને જે ભીષ્મ પિતામહ છે એ મોટેથી શંખ, એમનો જે પોતાનો શંખ હોય છે એનો એ શંખ વગાડે છે. તો એ શંખ વગાડે છે અને એ યુદ્ધની ઘોષણા કરી નાખે છે. તો કે એટલા માટે થઈને કે ભાઈ દુર્યોધન એમની પાસે આવે નહીં અને એમનું અપમાન ન કરે, એના માટે થઈ અને એ જોઈ રહ્યા હોય છે કે ગુરુ દ્રોણનું પણ એ અપમાન કરી રહ્યો હોય છે. એટલા માટે ભીષ્મ જે છે એ શંખ વગાડી અને ઘોષણા કરી નાખે છે શંખ ફૂંકીને. અને આ બાજુ એ પછી જે ભગવાન કૃષ્ણ જે છે એમનો પાંચજન્ય નામનો દિવ્ય શંખ વગાડે છે. જે અર્જુન જે છે એ દેવદંત નામનો શંખ વગાડે છે. પછી જે ભીમ જે છે એ પૌંડ્ર નામનો શંખ વગાડે છે. અહીંયા જો મહાશંખમ કીધું છે, પૌંડ્રમ દદ્મૌ મહાશંખમ, એટલે ભીમનો જે બધાના જે દિવ્ય શંખ, પાંડવોના શંખને દિવ્ય કીધેલા છે. આ બાજુ કૌરવોના શંખોને કે જે ભીષ્મ જે શંખ વગાડે છે કે એના કોઈનું વર્ણન એવું શાસ્ત્રમાં આપેલું નથી, પણ અહીંયા પાંડવોનો જે શંખ છે, ભગવાનના જે શંખ છે એ દિવ્ય કીધેલા છે, મહાશંખમ કીધેલું છે. એટલે એ પણ એક વિજયની નિશાની છે. અને આ જે શંખ, ભગવાનનો જે શંખ વાગે છે દિવ્ય શંખ, તો એનો ધ્વનિ એટલો જબરજસ્ત હોય છે યુદ્ધમાં. અને આ બાજુ ભીષ્મનો શંખ વાગ્યો એ પછી જે નગારા, જે યુદ્ધની ઘોષણા થઈ અને એ પછી નગારા, તુરાઈ અને એ બધું જે વાગવા લાગ્યો અને એનો જે ઘોંઘાટ થયો એ ત્યારે એ પછી અને આ જે કૃષ્ણ ભગવાને પણ એમનો દિવ્ય શંખ ફૂંક્યો. એટલે એમાં એ જે યુદ્ધની, એટલે જે રણભૂમિમાં એવું દ્રશ્ય સર્જાય છે કે એ જોઈને અર્જુન જે છે એમના જે હૃદયમાં એક કરુણા જાગે છે કે હું આ બધાને મારવા માટે અહીંયા આવ્યો છું. અને એક કરુણાના ભાવને જાગવાના માટે થઈ અને એ જરા થોડા ડિપ્રેશનમાં આવે છે. એક આ શરૂઆત છે. અને એ પછી આગળ આવે છે શ્લોક સઘોષો ધાર્ત રાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારયત નભશ્ચ પૃથ્વીમ ચૈવ તુમોલોમ્યનુનાદયન. આ અલગ અલગ શંખના ફૂંકથી ખળભળાટ મચી ગયો. આકાશ અને પૃથ્વી બંને પર કંપન થવાથી તે ધ્રુતારના પુત્રોના હૃદયને હચમચાવી નાખે છે. જો અહીંયા ધ્રુતાર કીધું છે, ધાર્ત રાષ્ટ્રાણામ એટલે ધૃતરાષ્ટ્રના પુત્રો એ ભય પામી ગયા છે. જે કૃષ્ણનો દિવ્ય શંખ જે ફૂંકાયો અને દિવ્ય શંખો જે પાંડવોના ફૂંકાયા, તો એમાં ધૃતરાષ્ટ્રના પુત્રો જે છે એ ભય પામી ગયા છે. પાંડવોને જે ભય લાગે છે કે એવી કોઈ શાસ્ત્રોમાં જે છે એવી કોઈ વર્ણન નથી કે પાંડવો ભય પામ્યા છે, કેમ કે એમની સાથે કૃષ્ણ છે. તો આપણે પણ જીવનમાં જો કૃષ્ણને સાથે રાખીએ તો આપણે પણ ભયથી મુક્ત થઈએ છીએ. अर्जुन उवाच सेनयोरुभयोर्मध्ये रथं स्थापयमेच्युत यावदेतान् निरीक्षेऽहं योद्धुकामान् वस्थितान् कैर्मया सह योद्धव्य मस्मिन् रणसमुद्यमे. હવે અર્જુન કે છે ભગવાનને, જો એક છે ને સખા તરીકે ભગવાન અર્જુનને ઓર્ડર કરે, અર્જુન જે છે એ ભગવાનને ઓર્ડર કરે છે એક સખા તરીકે
કે હવે મારો જે રથ છે મારે સામેના પક્ષની જે યુદ્ધ થાય છે અને સામેના પક્ષને મારે નિરીક્ષણ કરવું છે, એમની શક્તિનો મને અંદાજ આવે એના માટે તમે બે સેનાની વચ્ચે રથને લઈ જાઓ કે જેની સાથે મારે આ મહાન યુદ્ધ કરવાનું છે. હવે અહીંયા ભગવાન કૃષ્ણ જે છે ને એ ખૂબ હોશિયારી વાપરે છે અને જે ભીષ્મ પિતામહ અને ગુરુ દ્રોણ જે છે એમની સામે જ રથને લઈ અને ઉભો રાખી દે છે કે અર્જુનને એના દાદા અને ગુરુ દ્રોણ દેખાય. તો એ રીતે બે સેનાની વચ્ચે ભગવાન કૃષ્ણ જે છે એ રથને લઈ જાય છે. અહીંયા જો હવે આ જે છે ને એમાં આ શ્લોક જે છે ને એમાં અર્જુને અચ્યુત કીધા છે, ભગવાને અચ્યુત. રથમ સ્થાપય મે અચ્યુત. તો ભગવાનને અચ્યુત કેમ કીધા છે? જે લાસ્ટ બેચ વાળા છે એમને કોઈને ખબર છે? હરે કૃષ્ણ. કોઈ કહેશે અચ્યુત કેમ કીધા છે ભગવાનને? અચ્યુત એટલે કે જ્યારે ચૂકે નહીં, ભગવાનને જ્યારે બી તમે સાથ પાડો તો અચૂક આવી જ જાય તમારી મદદ. જી હરે કૃષ્ણ, ખૂબ સરસ માતાજી. યસ, ઓકે. બીજા કોઈને કઈ ખ્યાલ છે? હરે કૃષ્ણ. આ એકચ્યુઅલી છે ને તમને બધાને થોડી ઊંઘ આવતી હોય કે બપોરનો ટાઈમ હોય ને તો એ જગાડવા માટે આ થોડા ક્વેશ્ચન આન્સર જરૂરી છે વચ્ચે. એકચ્યુઅલી આપણે છે ને બધા આમ કઈ ભૌતિક વાતો કરતા હોય ને તો એમાં ઊંઘ ના આવે, પણ જ્યારે તમે જોજો કે આપણને કઈ ભગવાનનું સાંભળવા હોય કે કોઈ કથામાં કે કઈ એવું સાંભળવા જાય ને ત્યારે બહુ ઊંઘ આવે. તો આ એક તમને જગાડવાનો પ્રયત્ન છે. સોરી, પણ ઇટ્સ જસ્ટ રમૂજ. ઓકે, તો અહીંયા અચ્યુત કીધા છે ભગવાનને. તો અચ્યુત એટલે અહીંયા ભગવાનને જે ભક્ત છે, અર્જુન જે છે ને એમ ભગવાનના ભક્ત છે અને એમના મિત્ર પણ છે. તો ભગવાન જે છે ભગવાનને અર્જુન મિત્ર તરીકે ઓર્ડર આપે છે અને ભગવાન જે છે એ એમના ભક્તની સેવા કરવા માટે થઈ અને એમના સારથી બનેલા છે. હવે એકચ્યુઅલી ભગવાન તો પૂર્ણ પુરુષોત્તમ છે, એમને સારથી બનવાની શું જરૂર હતી? અને ભગવાન માટે તો જે યુદ્ધ જે છે એ તો આંખના પલકારાની ઓલી હતી કે આંખના પલકારામાં એ કંઈ પણ કરી શકે. ભગવાન તો ભગવાન છે, એમના તો જન્મ અને કર્મો બધા દિવ્ય છે, તો એ તો કંઈ બી કરી શકે, ભગવાન હતા. તો ભગવાન જે છે એમને ભક્ત બહુ વાલો હોય છે અને એ આપણે જેવી રીતે ભગવાનની સેવા કરવા માટે આપણને કેવો આનંદ આવે ને આપણે ભગવાનની સેવા કરીએ, આપણે ભગવાનને ભોગ ધરાવીએ, ભગવાનનું કંઈ કામ કરીએ તો આપણને કેવો આનંદ આવે છે. એવી રીતે ભગવાનને પણ ભક્ત માટે કામ કરવું બહુ આનંદ આવે છે. એકચ્યુઅલી તો જે આ ભગવાન જે છે એ અર્જુનને મોટો કરવા માટે થઈને આ યુદ્ધ લડ્યા છે. એકચ્યુઅલી તો જે પાંડવો છે ઓલવેઝ ધર્મની પક્ષે હતા અને આપણે આગળ જોઈશું કે આ જે આતતાઈઓ જે છે કૌરવોને આતતાઈઓ કીધા છે. તો એ આતતાઈઓને મારવામાં પાપ નથી નડતું. તો આ રીતે જે ભગવાન જે છે એ ભક્તની સેવા કરે છે, એટલા માટે ભગવાનને અચ્યુત કીધા છે. અને ઓલવેઝ ભક્ત માટે ભગવાન જે છે એ દોડીને આવે છે. જો આપણે ભગવાનની સામે એક ડગલું આગળ ચાલીએ તો ભગવાન 10 ડગલા આગળ ચાલશે. તમે જોજો, એક્સપિરિયન્સ કરી જોજો ભગવાનની ભક્તિમાં. આપણે આ જેમ જેમ આગળ વધીએ છીએ ને એમ તમને એવા એક્સપિરિયન્સ થતા જશે કે ભગવાન તમારું ધ્યાન રાખે છે. તો આ રીતે અર્જુને ભગવાનને અચ્યુત કીધા છે. આ ખૂબ મહત્વનું છે કે આપણે પણ જો ભગવાનની ભક્તિમાં આગળ વધશું તો આપણે પણ ભગવાન પણ આપણા માટે, અને એવું નથી ભગવાન આપણને મદદ કરે છે, અત્યારે પણ મદદ કરવા માટે દોડીને આવે છે ભગવાન. આપણે જેમ જેમ આપણે આગળ ભક્તિ કરશું ને, જેમ જેમ આગળ ભક્તિમાં વધશું ને એ રીતે આપણને, તમને બધાને એવા એક્સપિરિયન્સ ઘણાને થયા પણ હશે જે ભક્તિમાં આગળ હોય, ભક્તિ કરતા હોય, જે ભગવાનની સેવા કરતા હોય. તો આ રીતે ભગવાનને અચ્યુત કીધા છે. અને ભગવાનને અર્જુન ઓર્ડર કરે છે. અત્યાર સુધી એ સખા ભાવમાં હોય છે અત્યાર સુધી અર્જુન. તો કૃષ્ણ જે છે એ કુરુક્ષેત્રનું યુદ્ધ લડવા માટે અર્જુન મુશ્કેલીમાં મુકાય છે અને શ્રી કૃષ્ણ સમક્ષ શરણાગતિ સ્વીકારે છે અને પરિણામે ભગવદ્ ગીતા બોલાય છે. હવે જે વચ્ચે રથ તો આવી ગયો, બે સેનાની વચ્ચે રથ આવી ગયો. હવે રથને વચ્ચે આવી ગયા પછી અર્જુન જે છે એ એમના સગાવાલાને જુએ છે. સામે બધા સગાવાલાઓ જુએ છે, ભાઈ ભાંડુઓ, ગુરુઓ, આચાર્યો અને
બધા જે મામાઓ કે જે છે બધાને જોઈ અને એ જે અર્જુન જે છે એમનામાં કરુણા ઉપજે છે. એ આ જે ભક્તની એક છે ને એક આ વિશેષતા છે કે ભક્ત હોય ને એ ઓલવેઝ એને કરુણા, આ એકચ્યુઅલી તો એમની હૃદયની કોમળતા જે અર્જુનની કહેવાય એના લીધે થઈ અને એને કરુણા ઉપજે છે કે હું આ બધાને મારીશ, હું આ બધાને હણવા માટે આવ્યો છું અને યુદ્ધ મારે નથી લડવું. એટલા માટે થઈ અને એ પછી હવે કૃષ્ણ ભગવાન જે છે અર્જુનને સમજાવે છે અને એ આ 45 મિનિટમાં અર્જુન અને ભગવાનનો સંવાદ થાય છે. અને આ 45 મિનિટનો જે સંવાદ જે છે એકચ્યુઅલી બધા આચાર્યોએ આપણને સરળ રીતે સમજાય એટલા માટે થઈ અને ભગવાને તો 45 મિનિટમાં કહી દીધું ને અર્જુન પણ સમજી ગયા. પણ એ ક્વોલિટી હતી અર્જુનની, આપણી ક્વોલિટી એવી નથી કે આપણે કલાકમાં સમજી જઈએ. એટલા માટે આજે આપણા આવા શ્રીલા પ્રભુપાદ જેવા આચાર્યો જે છે એ ભગવાન એકચ્યુઅલી આવા આચાર્યોને છે ને આવા બધા જ્ઞાન આપણા માટે થઈ અને મોકલતા હોય છે આધ્યાત્મિક જગતમાંથી નીચે. અને આવા આચાર્યો આપણા માટે અધ્યાયો જે 18 અધ્યાયો જે છે એ 18 અધ્યાય સમજાવ્યા છે અને પાર્ટ એન્ડ પાર્સલ કરીને આપણને આ ગ્રંથ આપ્યો છે ભગવદ્ ગીતાનો. એટલે આપણે ભગવદ્ ગીતાને જો સમજવી હોય ને તો આપણે પણ અર્જુન જેવી ક્વોલિટી વિકસાવવી પડે તો જ આ આપણને જ્ઞાન સમજાશે. જેઓ અહીં લડવા માટે આવ્યા છે ધૃતરાષ્ટ્રના દુષ્ટ મનવાળા પુત્રને ખુશ કરવા ઈચ્છે છે તેમને હું જોવા ઈચ્છું છું. તો અર્જુન આ બધાને જોઈ અને ખૂબ જ કરુણા ઉપજે છે અને કરુણા જે છે એ આ ભગવાન પછી કાલના અધ્યાયમાં આ બધા અર્જુનના ન લડવાના કારણોના ભગવાન જવાબો પણ આપશે. પછી જે છે શ્લોક તત્ર પશ્ય સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન આચાર્યન માતુલા ભ્રાતૃન મિત્ર પૌત્રાન શકીંસ તથા શ્વશુરાન સુહૃદશ્ચૈવ શૈનયોરુભયોરપી. તો અર્જુન બંને પક્ષની સેનાઓ વચ્ચે તેના પિતા, દાદા, શિક્ષકો, મામા, કાકાઓ, ભાઈઓ અને બધાને જોઈ અને જે અર્જુન જે છે એ ડિપ્રેશનમાં આવે છે કે મારે આ યુદ્ધ હવે લડવું નથી, કે હું આ યુદ્ધ મારે આ બધા સગાવાલાઓને મારીશ તો હું આ બધાને હણીશ તો મને પાપ લાગશે. આ બધા જે આગળ આપણે કારણો જોઈશું અને આ બધું જે યુદ્ધ આ બધા સગાવાલાઓને જોઈ અને પછી એનું આખું શરીર કંપી ગયું છે અર્જુનજીનું અને રૂવાટા ઉભા થઈ ગયા છે. ધનુષ્ય જે ગાંડીવ ધનુષ્ય જે છે એ પણ હાથમાંથી સરકી રહ્યું છે અને ચામડી બળી રહી છે. આ બધા સગાવાલાઓને જોઈને એમને કરુણા ઉપજે છે કે હું આ મારા દાદાઓ જે ભીષ્મ દાદા હતા એમ તો નાનો હતો ત્યારે તો હું જ્યારે માટીમાં રમીને આવું અને હું ખરાબ જે ગંદો થયેલો હોઉં ત્યારે એ મને ત્યારે પણ એમના મને ખોળામાં લઈ લેતા અને એવો ભાવ બધા જે એનો જે પાસ્ટ જે છે એ બધું યાદ કરે છે કે આટલું મને દાદાએ વાલ કરેલું છે તે છતાં આજે હું આ દાદાને ગુરુઓને બધાને હું અહીંયા મારવા આવ્યો છું અને હું હણવા આવ્યો છું અને એના શરીરમાં કંપ થાય છે. એકચ્યુઅલી તો આપણને જો આવા કંપ ક્યારે થાય, આપણને કંપ છે ને આવા બહુ એક તો આપણે છે ને આ ભૌતિક જગતમાં જે કંપ ક્યારે થાય કે આપણે કંઈ ખોટું કામ કર્યું હોય ને ત્યારે થાય. કંપ બે પ્રકારે થાય કે શરીરમાં રોમાંચ પણ થાય અને ભય પણ પામે શરીર, કંપ પણ થાય. પણ એ જે અહીંયા તો જે અર્જુન જે છે એ આ જે જીવનમાં થનાર જે વિનાશ જે છે વિનાશ થવાનો છે કે ભાઈ આટલા બધા યુદ્ધમાં આટલા બધા લોકો હણાશે અને એ પછી અને આ બધા લોકો હણાશે તો એનું મને પાપ લાગશે, હું નરકના રસ્તે જઈશ. તો એ બધું આજે વિચારીને એ પછી એને કંપ થાય છે. તો આજે એક જ દ્રશ્યની વિવિધ પ્રતિક્રિયાઓ છે. તો આ બધા કોણ કોણ છે, કોણ કહેશે કે આ પાત્રો કયા કયા છે? આપણે બધાને સમજ્યા અત્યાર સુધી. હરે કૃષ્ણ. અનમ્યુટ કરીને બોલી શકો છો. માતાજી એક તો ધૃતરાષ્ટ્રજી છે. જી ઉપર છે હા ધૃતરાષ્ટ્ર છે. યસ. આ વચ્ચે છે કોણ છે? અર્જુન છે. અર્જુનજી. અર્જુન. અર્જુનજી. ઓકે. અને આ કોણ છે? દુર્યોધન. દુર્યોધનજી. યસ. ખૂબ સરસ. તો આ જે ભગવદ્ ગીતા છે એ આ ત્રણ વ્યક્તિઓના મનોભાવ ઉપર રચાયેલી છે. તો અર્જુનના જે વિલાપ જે છે એના 5 કારણો છે.
એક તો છે કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને અનિશ્ચિતતા. તો જે આ કરુણા જે છે, કરુણા એટલે કે આ બધાને મારીને હું કેવી રીતે જીવી શકીશ. અર્જુનને ખબર હતી કે યુદ્ધમાં ખૂબ મોટી જાનહાનિ થવાની છે. એકચ્યુઅલી તો અર્જુન દીર્ઘદ્રષ્ટા હતા અને અર્જુન કઈ એવા હતા નહીં, એમનું વ્યક્તિત્વ એવું નહોતું કે એ ડિપ્રેશનમાં આવે. પરંતુ અહીંયા ભગવાને જો એક અહીંયા સમજવાનું છે કે ભગવાને અહીંયા લીલા કરી છે કે આવનારી પેઢીઓ માટે આ જ્ઞાન આપણા માટે થઈને આપણને મળે, એના માટે આ જે ભગવદ્ ગીતા એકચ્યુઅલી પહેલા પણ કહેવાઈ ગઈ છે અને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ નષ્ટ થઈ ગયેલું ગુરુ શિષ્ય પરંપરા દ્વારા, અને એ પછી નષ્ટ થઈ ગયું. એટલે અહીંયા અર્જુનને ભગવાને યોગ માયામાં નાખ્યા છે. એટલા માટે યસ, હરે કૃષ્ણ. બોલો માતાજી. હરે કૃષ્ણ. આ કેટલો ટાઈમ લગી ચાલશે? આપણે બાળકોનું ચાલુ થવાનું છે ને? શું કહો છો માતાજી? હા, આપણે ભગવદ ગીતાનો ક્યાં લગી ચાલુ રહેશે? થોડીક 15-20 થશે આના? હા, એક 15-20 મિનિટ લાગશે કેમ કે આજનો ટાઈમ છે. હા, ઓકે માતાજી, આપણે હજી 15-20 મિનિટ લાગશે કેમ કે આજનો અધ્યાય બહુ લાંબો છે. 78 શ્લોક છે આજના, તો બહુ લાંબો છે. તો થોડુંક આજે ટાઈમ તમારો હું વધારે લઈશ. ઓકે માતાજી. કેમ કે આમને 5 વાગે ચાલુ થશે, થઈ ગયું હશે જો કે બાળકોનું. જી માતાજી, આપણે અહીંયા એડલ્ટ્સ નો ક્લાસ છે. ઓકે, આપણે ચાલુ કરીએ. કરુણા જે છે એ તો કરુણાનો જવાબ ભગવાને કાલના અધ્યાયમાં આપશે. અને આ કરુણા જે છે તો દુર્યોધનને એમ હતું કે આ યુદ્ધ તો ભાઈ 1-2 દિવસમાં પતાવી દઈશું અને આપણે ઘર ભેગા થઈ જશું. અને આ રીતે અર્જુનને જે કરુણા આવે છે એ પછી અર્જુન કહે છે કે આનંદ નથી. હવે આનંદ કરવા માટે આપણને શું જોઈએ? આપણને આપણા મિત્રો જોઈએ, આપણું ફેમિલી જોઈએ, બધા ભાઈઓના હોય કે જે ભાઈઓ બહેનો બધાનું હોય તો એક ફેમિલી જોઈએ, આપણા મિત્રો જોઈએ, સગાવાલા જોઈએ. તો આ અર્જુનને એમ થાય છે કે ભાઈ હું આ બધાને મારી નાખીશ તો હું આનંદ કેવી રીતે કરી શકીશ? જો મને રાજ્ય મળશે, યુદ્ધ જીતીને પછી હું રાજ્ય પણ મળશે મને, તો પણ હું આનંદ કેવી રીતે કરીશ? અને આ એ પછી કે છે કે પાપ, તો આ બધાને જો હું હણીશ, યુદ્ધમાં આ લોકો બધા હણાશે તો એનું મને પાપ લાગશે અને મારા માટે નરકનો રસ્તો ખુલી જશે. તો આ અર્જુન જે છે આ એકચ્યુઅલી આવા બધા વિચાર જે છે ને એ ભક્તોને આવે. અને જે ભક્ત છે અર્જુન જે છે એ ભક્ત છે. એ પછી આવે છે કૌટુંબિક પરંપરાઓ. તો કૌટુંબિક પરંપરાઓમાં આપણે એ રીતે જોઈએ કે જો યુદ્ધમાં આજે પુરુષો જે છે એ હણાશે, વડીલો જે છે એ હણાશે, તો કુટુંબમાં એવા વડીલો જે સંસ્કારનું સિંચન કરવા વાળા વડીલો નહીં રહે. અને જો સંસ્કાર સિંચન કરવા વાળા વડીલો નહીં રહે તો પછી આપણે જે પાછળની જે પ્રજા આવશે એ વર્ણશંકર પ્રજા આવશે. કેમ કે જો સંસ્કારનું સિંચન ન થાય, આપણને જો જીવનમાં શાંતિને જોઈએ તો આપણને એવી ઉત્તમ પ્રજા પણ સમાજમાં જોઈએ. તો એના લીધે થઈ અને જો આ યુદ્ધમાં આટલા લોકો હણાશે, પુરુષો હણાશે, તો આ જે સ્ત્રીઓ છે એ પણ અધર્મના માર્ગે જશે. એ પછી જો અધર્મના માર્ગે જશે સ્ત્રીઓ, તો એ પછી જે પ્રજાઓ આવશે વર્ણશંકર પ્રજા આવશે. તો આ રીતે જે કૌટુંબિક પરંપરાઓ છે એ પણ નાશ પામશે અને સમાજમાં અંધાધુંધી ફેલાશે, સમાજમાં કાયદો અને વ્યવસ્થા નહીં જળવાય. તો આ બધા જે વિચારો જે છે એ અર્જુન કરે છે. એ પછી છે અનિશ્ચિતતા. તો અનિશ્ચિતતામાં પણ અનિશ્ચિતતા એવું લાગે છે કે હવે મારે કયા રસ્તે જવું, મારે યુદ્ધ લડવું ન લડવું. આપણને પણ ઘણીવાર એવી જીવનમાં એવી મુશ્કેલીઓ આવે કે આપણને ખબર ન પડે કે આ કયા રસ્તે જવું, આપણે રાઈટ જવું, લેફ્ટ જવું કે મિડલમાં જવું કે શું કરવું. આ એકચ્યુઅલી ઘણીવાર આપણે એવી જીવનમાં એવા પ્રશ્નો આપણને ઉદ્ભવ્યા હશે કે કયા રસ્તે જવું ને શું કરવું. તો એ આજે અર્જુન પણ છે આવી અનિશ્ચિતતામાં મુકાયા છે. તો આ જે અર્જુનના ન લડવાના જે કારણો છે એમાં આ 5 કારણો છે. અને અર્જુન આ વિચાર કરે છે કે હું આ કેવી રીતે યુદ્ધ કરીશ. પછી છે અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાઈની ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપાય છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. જો અર્જુન એટલા ડિપ્રેશનમાં છે અને ભગવાને એકચ્યુઅલી છે ને યોગ માયામાં નાખ્યા છે. યોગ ભગવાન જે છે, ભગવાન એ પોતે યોગ માયાથી આવૃત રહે છે. અને આપણે મનુષ્યો જે છીએ એ મોહ માયામાં છીએ. તો મોહ માયામાં ટકી રહેવું બહુ મુશ્કેલ હોય છે. અને આ ભગવાન જે છે એમના ભક્તોને યોગ માયામાં નાખે છે કે એ ભક્તો સાથે લીલા કરી શકે.
તમે ભગવદ્ ગીતા વાંચશો ને તો આ બધું ધીરે ધીરે સમજાતું જ હશે. એટલું એકચ્યુઅલી તો ભગવદ્ ગીતા આ જે ભગવાને યોગ માયામાં નાખ્યા છે અર્જુનજીને, કે ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકે અને આ આવનારી પેઢીઓમાં ધર્મ અને સમાજમાં વ્યવસ્થા અને કાયદો જળવાઈ રહે એના માટે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન જે છે એ આપણને મળી રહે એના માટે અર્જુનજીને યોગ માયામાં નાખ્યા છે અને લીલા કરી છે એક. એટલે અર્જુનજી અત્યારે ડિપ્રેશનમાં આવી ગયા છે અને આવીને કહે છે કે હું યુદ્ધ નથી લડતો, મારે યુદ્ધ નથી લડવું. ભગવાન તમે મારે યુદ્ધ નથી લડવું, હું તો જંગલમાં જઈશ અને ભિક્ષા માંગીને ખાઈ લઈશ. એ રીતે પણ ભગવાનને કહે છે કે હું એકાંતવાસ કરી અને જંગલમાં રહીશ અને પણ મારે યુદ્ધ હું નથી લડવું. અને એ રીતે અને આ જે આનંદ નથી એ આજે આનંદ નથી એનો શ્લોક છે, પહેલા અધ્યાયનો 31મો શ્લોક છે, એમાં જે આનંદ નથી એ શ્લોકનો ભાવાર્થ છે કે મને આનંદ નથી. હું જે અમારા ભાઈ ભાંડુઓને મારી અને હું કેવી રીતે આનંદ કરી શકીશ? જો મને હું યુદ્ધ જીતીશ ને રાજ્ય મળશે તો એ છતાં પણ. પછી જે આ છે પાપ માટેનો શ્લોક છે, જો આપણે આવા આક્રમણખોરોનો વધ કરીશું તો આપણે પાપના ભાગીદાર બનીશું. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોની હત્યા કરવી અમારા માટે યોગ્ય નથી. હે કૃષ્ણ, સમૃદ્ધિ ભાગ્યની દેવીના પતિ આપણે શું મેળવવું જોઈએ અને આપણા પોતાના સગાઓને મારીને આપણને કેવી રીતે સુખ મળશે? તો અહીંયા જો હવે માધવ તરીકે અર્જુને છે ને માધવ તરીકે સંબોધ્યા છે ભગવાનને. તો જે રીતે ભગવાનની લીલા કાર્યો અનુસાર ભગવાનના જે નામો જે છે ને એ પ્રમાણે નામ છે. તો અહીંયા માધવ એટલે ભાગ્યની લક્ષ્મી દેવીના પતિ એટલે માધવ. તો માધવ એટલે અહીંયા માધવ કેમ ઉચ્ચાર્યું છે? અર્જુને ભગવાનને માધવ કેમ કીધા છે? કેમ કે જે ભાગ્યની દેવી લક્ષ્મીના પતિ છે. અને જો અર્જુન એમ વિચારે છે કે હું જો આ બધા ભાઈ ભાંડુઓને મારીશ અને મને મારા માટે પાપનો રસ્તો ખુલી જશે, મારા માટે નરકનો રસ્તો ખુલી જશે, તો એ મારા માટે દુર્ભાગ્ય બનશે. અને ભગવાન તમે ભાગ્યની દેવીના પતિ છો અને મારા માટે દુર્ભાગ્યનું આવું જે વલણ છે એ મને કરવા માટે કહી રહ્યા છો અને દુર્ભાગ્ય કર્મ કરવા માટે કહી રહ્યા છો. તો આ રીતે અહીંયા માધવ તરીકે સંબોધે છે ભગવાન ને અર્જુન. તો આ રીતે આપણે એક અહીંયા જોવાનું છે કે માધવ જે છે, માધવ અલગ અલગ નામો છે ભગવાનની લીલા કાર્ય અનુસાર. જે દેવકી નંદન, યશોદા નંદન, પછી મધુસૂદન તરીકે પણ સંબોધે છે. કેમ કે મધુ નામના રાક્ષસનો ભગવાને એમને રાક્ષસનો વધ કર્યો છે. પછી કેશવ તરીકે પણ સંબોધે છે કોઈ કોઈ શ્લોકમાં. તો કેશી દૈત્ય નામના રાક્ષસને ભગવાને મારેલો છે. એટલે ભગવાને કેશવ તરીકે પણ અર્જુન જે છે કેશવ તરીકે પણ ક્યારેક ક્યારેક સંબોધે છે. આપણે આગળ જોઈશું. તો આ જે કૌરવો જે છે એને અહીંયા આતતાઈઓ, 6 પ્રકારના આક્રમક એટલે આતતાઈઓ કહેવાય. અને આ જે આતતાઈઓ છે ભગવદ્ ગીતામાં વર્ણન, શાસ્ત્રોમાં વર્ણન છે કે આ આતતાઈઓને મારવામાં કોઈ પાપ નડતું નથી. આપણે પહેલા પણ પાંડવોની જે કથાઓ જે છે એમાં જોયેલું છે કે ભાઈ લાક્ષાગ્રહની જે કથા છે એમાં પણ કૌરવોએ પાંડવોને મારવા માટે શું શું નથી કર્યું. તો આપણે એ પણ જોયેલું છે. ઇવન આપણે જેણે અહીંયા પત્નીનું અપહરણ કર્યું, તો જ્યારે રામનો અવતાર થયો ત્યારે રાવણે પત્નીનું અપહરણ કર્યું હતું. એટલે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો. એટલે એ જે રાવણનો વધ કર્યો એમાં પાપ નથી નડતું. એટલે કે જે આવા આતતાઈઓ જે હોય છે એને મારવામાં પાપ થતું નથી. એ પછી જે છે કે કૌરવોએ દ્રૌપદીના ચીરહરણનો પણ એક પ્રસંગ જે છે બધાને ખ્યાલ હશે. પછી આ જે આતતાઈઓ જે છે એમાં મારવામાં પાપ હોતું નથી. તો કૌરવોએ આવા પાંડવોને મારવાના આવા જે પેંતરા રચેલા, તો ભગવાન જે છે એના માટે થઈ અને યુદ્ધ માટે તૈયાર થાય છે. એકચ્યુઅલી તો ભગવાન જે છે એ શાંતિનો પ્રસ્તાવ લઈને દુર્યોધન પાસે પણ ગયેલા, તે છતાં પણ દુર્યોધન માનતો નથી. ભગવાન કહે છે કે ભાઈ તું એમને 5 ગામ આપી દે તો પણ એમનું જીવન નિર્વાહ એ ચલાવી લેશે પાંડવો. પણ દુર્યોધનની જે મતિ છે મારી ગઈ છે અને દુર્યોધન જે છે એ 5 ગામ આપવા માટે પણ રેડી નથી થતો. અને ભગવાન જે છે ને એ પોતાના ઉપર કંઈ આવે તો એ કદાચ હજી સહન કરી લે, પરંતુ જો ભગવાન ભક્ત ઉપર કોઈ પ્રોબ્લેમ આવે તો એ ભગવાન ક્યારે સહન નથી કરતા.
એ ભગવાનનો ખૂબ મોટો ગુણ છે. ભગવાનને ભક્ત ખૂબ જ વાલા હોય છે, એટલે એ રીતે પાંડવો જે છે એ ભગવાનના ભક્ત હતા. એટલા માટે થઈ અને આ યુદ્ધનું જે બાકી તો જો યુદ્ધ ભગવાન ચાહે તો ભગવાન માટે થઈને પાંડવોએ યુદ્ધ કર્યું છે. તો આ રીતે આપણે આ આતતાઈઓને મારવામાં પાપ નથી લાગતું. જ્યારે કુટુંબમાં અધર્મ અગ્રણી હોય છે ત્યારે હે કૃષ્ણ કુટુંબની સ્ત્રીઓ પ્રદૂષિત થઈ જાય છે અને સ્ત્રી તત્વના અધોગતિથી વૃષ્ણિના વંશ અનિચ્છનીય સંતાન આવે છે અને વર્ણશંકર પ્રજા આવે છે. આપણે કૌટુંબિક પરંપરાઓમાં આ પણ જોયું. પછી આ અનિશ્ચિતતા માટેનો શ્લોક છે. ન તો આપણે જાણીએ છીએ કે કયું વધુ સારું છે, તેમને જીતવું અથવા તેમના દ્વારા જીતાઈ જવું. જો આપણે ધૃતરાષ્ટ્રના પુત્રોને મારી નાખ્યા તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, છતાં તેઓ હવે યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઉભા છે. તો આ એક અનિશ્ચિતતા છે કે ભાઈ યુદ્ધ લડવું ન લડવું, મારે કયા રસ્તે જવું, મારે કયું કર્મ કરવું. એ અર્જુન બહુ ડિપ્રેશનમાં આવી ગયા છે ને એમનું મોં સુકાઈ રહ્યું છે, એમને કંપ થઈ રહ્યો છે અને એ ગાંડીવ નીચે મૂકી દે છે અને એ પછી અર્જુનજી જે છે એ બેસી જાય છે રથ ઉપર કે નહીં, હું મારે યુદ્ધ લડવું નથી, હું જંગલમાં જઈ અને ભિક્ષા માંગીને ખાઈ લઈશ પણ હું યુદ્ધ નહીં લડું. તો આ જે સંજય જે છે, સંજયજી એ ધૃતરાષ્ટ્રને પાછું વર્ણન કરે છે કે આ રીતે જે અર્જુન જે છે એ યુદ્ધ ભૂમિ પર બોલ્યા પછી પોતાનું ધનુષ અને બાણ ફેંકી અને રથ પર બેસી ગયા છે અને તેનું મન દુઃખથી ભરાઈ ગયું છે. હવે જે છે અર્જુનના 5 લડવાના કારણો આપણે જોયા, પણ અર્જુનની જીત છે એ એના 9 કારણો છે કે અર્જુનની જીત જે છે એ ફાઇનલ એટલે કે થવાની જ છે. અર્જુન જે છે યુદ્ધ જીતી જ લેશે. તો એના જે કારણો જે છે એમાં ધર્મક્ષેત્ર એક તો ધર્મક્ષેત્ર કુરુક્ષેત્રને ધર્મક્ષેત્ર કીધું. આપણે જોયું આગળ કે જે ધર્મક્ષેત્ર છે એ તપોભૂમિ છે એટલા માટે, અને એ તપોભૂમિ પર જે ધર્મની સાઈડ હશે એનો જીત થશે. એ પછી આવે છે દૈવી રથ. તો દૈવી રથ જે છે એ અગ્નિ દેવતાએ આપેલો રથ છે અને એ દૈવી રથમાં જે બી બિરાજમાન થાય છે અને જે ત્રણેય લોકોમાં ક્યાંય પણ જાય છે તો એ ત્યાં એનો વિજય થાય છે. તો એ દૈવી રથ જે છે એ અગ્નિ દેવતાએ આપેલો છે એટલા માટે પણ અહીંયા વિજયનું જે ચિહ્ન છે એ દૈવી રથ એટલે અગ્નિ. પછી આવે છે કપિધ્વજ. તો કપિધ્વજ છે એ કપિધ્વજમાં જો હનુમાનજીની ધજા દેખાય છે તમને ઉપર. હરે કૃષ્ણ. આ બધું જે છે આ જે ધજા છે એ હનુમાનજીની છે. તો હનુમાનજી પણ રથ ઉપર બિરાજમાન છે. કેમ બિરાજમાન છે? કેમ કે જે કૃષ્ણ ભગવાન છે એ રામ અવતાર જ્યારે થયો ત્યારે હનુમાનજીએ એમની સેવા કરેલી હતી અને હનુમાનજી છે એ રામના સેવક અને ભક્ત છે. તો એ ઓલવેઝ એમની સાથે ને સાથે હોય છે. તો આ અવતારમાં કૃષ્ણ અવતારમાં પણ રામનો જે અવતાર છે એ જ સેમ કૃષ્ણ છે. ભગવાને જ રામનો અવતાર લીધેલો હતો. ત્રેતા યુગમાં ભગવાને રામ અવતાર લીધો અને દ્વાપર યુગમાં ભગવાને કૃષ્ણ અવતાર લીધો અને એટલા માટે થઈ અને કૃષ્ણની સેવા કરવા માટે થઈને ઓલવેઝ ભગવાનની સાથે જ હનુમાનજી હોય છે. અને બીજું એક છે કે પાંડવોની રક્ષા કરવા માટે પણ આવ્યા છે. તો આ રીતે જે હનુમાનજી છે ઓલવેઝ ભગવાનની સાથે ને સાથે હોય છે અને પાંડવોની એક રક્ષા કરવા માટે પણ આવ્યા છે. જ્યારે ભીમ હોય છે તો ભીમને બહુ અભિમાન હોય છે એના બળ અને એની શક્તિ માટે. તો એકવાર એવું થાય છે કે ભીમ અને દ્રૌપદી વિહાર કરતા હોય છે અને દ્રૌપદીને એક જે તળાવ કે નદી હોય ત્યાં વિહાર કરતા હોય છે બે જણા. ત્યારે એક કમળના પુષ્પ એને ખૂબ જ ગમતા હોય છે દ્રૌપદીજીને અને એ કમળનું પુષ્પ લેવા માટે જે ભીમ જે છે એને કહે છે કે મને આ એક કમળનું પુષ્પ જોઈએ છે. તો એ કમળનું પુષ્પ લેવા માટે થઈ અને ભીમ જે છે એ જાય છે અને એ વચ્ચે રસ્તામાં જતા એકચ્યુઅલી કૃષ્ણ ભગવાન જ એને એ ભીમનું અભિમાન ઉતારવા માટે થઈ અને હનુમાનજીને મોકલ્યા હોય છે અને હનુમાનજી વચ્ચે રસ્તામાં બેસી જાય છે ભીમના અને ભીમ કહે છે કે ભાઈ તું તમે જે હનુમાનજીનું જે પૂંછ હોય છે એનું વજન એટલું વધારી દે છે કે ભીમ ઉપાડી નથી શકતા. કે ભીમ જ્યારે રસ્તામાં જતા હોય છે કે તમે આ જે તમારી પૂંછ છે એને હટાવો તો હું આગળ પ્રયાણ કરી શકું અને દ્રૌપદી માટે જે ફૂલની વ્યવસ્થા કરવાની છે તો એ હું કરી શકું. પરંતુ
જે હનુમાનજી જે છે એમનું એટલું પૂંછનું વજન વધારી દે છે કે જે ભીમ જે છે એ ઉપાડી શકતા નથી. હનુમાનજી કહે છે કે તું ભાઈ આ પૂંછ ઉપાડી લે તો તું આગળ નીકળી શકીશ, અને એ પૂંછ ઉપાડી નથી શકતા. ત્યારે ભીમ જે છે એને એના અભિમાન જે છે એનું નીચે આવી જાય છે, અને એમને એમ થાય છે કે નહીં, મારા કરતા પણ જે બળવાળા છે, અને એ પછી જે હનુમાનજી જે છે એમને દર્શન આપે છે, અને આ રીતે ભીમનું અભિમાન દૂર થાય છે. તો આ રીતે પણ પાંડવોની રક્ષા કરવા માટે થઈને પણ આ આવેલા છે હનુમાનજી, અને હનુમાનજી ઓલવેઝ ભગવાનની સાથે ને સાથે હોય છે એમના સેવક તરીકે. તો આ રીતે એ પછી શંખનાદ. શંખનાદમાં પણ ભગવાનનો જે દિવ્ય શંખ છે, જો અહીંયા જે વર્ણન જે છે ને દિવ્ય, આપણને શ્લોકમાં પણ જોઈશું કે આપણે દિવ્ય શબ્દ યુઝ કર્યો છે. દિવ્ય એટલે અલૌકિક. તો એ જે ભગવાન અને જે પાંડવોના શંખ છે એ દિવ્ય હતા, અને દિવ્યનો જે શંખનાદ થયો, એ જે શંખનાદ થયો એનો પણ જે ધ્વનિ હતો એ પણ એક વિજયની નિશાની હતી. એ પછી આવે છે ગાંડીવ ધનુષ. તો ગાંડીવ ધનુષ જે છે એ અર્જુનને ઇન્દ્ર ભગવાને આપેલું હતું. જ્યારે સ્વર્ગ ઉપર જ્યારે લડાઈ કરી, રાક્ષસોએ ચડાઈ કરી, ત્યારે અર્જુને સ્વર્ગની રક્ષા કરેલી અને યુદ્ધ જીત્યા હતા. એટલા માટે થઈ અને ઇન્દ્ર ભગવાને અર્જુનને ગાંડીવ ધનુષ આપેલું. એ પછી આવે છે ત્યક્તા જીવિતા. તો ત્યક્તા જીવિતા મતલબ કે નેગેટિવ પ્રિડિક્શન. તો નેગેટિવ પ્રિડિક્શન એ દુર્યોધન જે છે એને નેગેટિવ પ્રિડિક્શન કર્યું કે મારા માટે મરવા માટે તૈયાર થયેલા છે, બધા મરવા માટે, મારા માટે થઈને બધા મરવા માટે આવ્યા છે. એકચ્યુઅલી તો દુર્યોધને એવું કેવું જોઈએ કે ભાઈ મારા માટે, મને જીત અપાવવા માટે બધા આવેલા છે, મારા માટે તૈયાર થયા છે યુદ્ધ કરવા માટે. પરંતુ અહીંયા દુર્યોધન જે છે એ નેગેટિવ પ્રિડિક્શન કરે છે. ત્યક્તા જીવિતા એટલે કે નેગેટિવ પ્રિડિક્શન. તો આ પણ એક જીતની નિશાની હતી. એ પછી મોક્ષદા એકાદશી. તો યુદ્ધના દિવસે મોક્ષદા એકાદશી હતો, અને એ દિવસે ભાગ્યલક્ષ્મી, ભાગ્યની દેવી લક્ષ્મી, તો જે ભગવાન કૃષ્ણ છે, તો લક્ષ્મી દેવીએ એમના પાદ સેવનમ એટલે કે પાદ, એમના જે ભગવાનના ચરણ કમળ છે એની સેવા, પગ દબાવવાની સેવા જે છે એ કાયમ માટે સ્વીકારેલી છે. એટલે ઓલવેઝ ભગવાનની સાથે એમના સહચરી જે ભાગ્યલક્ષ્મી છે એમની સાથે ને સાથે હોય છે. ભાગ્યલક્ષ્મી એટલે કે શ્રી, શ્રી એટલે લક્ષ્મી. તો આ જે ભગવાનની સાથે ને સાથે હોય છે અને એમની સાથે જ બિરાજમાન હોય છે, એટલા માટે પણ એક વિજયની નિશાની છે. શ્રી એટલે વિજય. અને બીજું છે ઋષિકેશ. તો ઋષિકેશ એટલે કે ઇન્દ્રિયોના સ્વામી. ભગવાન જે છે એ ઇન્દ્રિયોના સ્વામી છે. તો ઇન્દ્રિયોના સ્વામી એટલે કે ઋષિકેશ. એટલા માટે થઈ અને ભગવાનને અર્જુને અહીંયા ઋષિકેશ પણ કીધેલા છે એક શ્લોકમાં. તો ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી. તો ભગવાને અહીંયા અર્જુનની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે. તો એ અર્જુન જે છે યોગ માયામાં નાખી અને ભગવાને પહેલા તો ડિપ્રેશનમાં નાખ્યા ઇન્દ્રિયો દ્વારા, અને એ પછી આખી ગીતા કહી અને પછી ભગવાન એમને અજ્ઞાનમાંથી દૂર પણ કરશે. એટલે ભગવાને જે ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે અહીંયા, એટલા માટે ભગવાનને અહીંયા ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી, અને ભગવાને અહીંયા અર્જુનજીની ઇન્દ્રિયોને કંટ્રોલ કરી છે એટલે અહીંયા ઋષિકેશ તરીકે વર્ણવ્યા છે. એટલે ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી. તો આ રીતે અર્જુનની જીતના જે 9 કારણો છે એમાં આ રીતે છે. અને એ પછી આ જે હનુમાનજી છે એમની સાથે ને સાથે હોય છે ભગવાનની, અને આ જે અશ્વો છે, સફેદ અશ્વનો રથ હતો, અગ્નિ દેવતાએ આપેલો હતો. તો જે ભગવદ્ ગીતામાં જે પ્રથમ 6 અધ્યાય છે એ કર્મયોગ છે, મધ્ય 6 અધ્યાય છે એ ભક્તિ યોગ છે, અને છેલ્લા જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ છે. તો જે ભક્તિ યોગ છે એ આ જે સેન્ડવિચમાં બતાવેલી જે ચીઝ છે ને, ચીઝ એટલે અત્યારે તો આજકાલ અહીંયા પણ એક રમૂજ કરેલી છે. અત્યારે આજકાલ બધાને ચીઝ જ ભાવતી હોય છે, વધારે ચીઝ વાળું ખાવાનું બહુ ગમતું હોય છે. એટલે અહીંયા એક રમૂજ કરે કે ચીઝ વાળું, એટલે કે આ ભક્તિ યોગ જે છે એ ખૂબ મહત્વનો છે. એટલા માટે અહીંયા એક આ ભક્તિ યોગ જે છે ઘરેણું જેવું છે, ઘરેણા જેવું છે. કે આપણે જેમ ઘરેણાને કેવું આમ 2 બોક્સની વચ્ચે આપણે મૂકીએ ને, એવી રીતે ભગવાને પણ ભક્તિ યોગ જે છે એ આ ગીતાની મધ્યમાં કીધેલો છે. અને એ પછીના જે 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ છે. તો આ આપણે સમજવાનું છે. આપણે 6 અધ્યાય કર્મયોગ, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ સમજીશું.
અને ભગવદ્ ગીતામાં જે વિષયો છે એ ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. તો આ વિષયોને આપણે સમજવાના છે ભગવદ્ ગીતામાં. તો આપણે ધીરે ધીરે આગળ સમજતા જઈશું. કાલનો અધ્યાય ખૂબ સરસ છે. જે અર્જુનના ન લડવાના જે 5 કારણો છે એનો જવાબ આપશે ભગવાન કાલના અધ્યાયમાં. અને કાલના અધ્યાયમાં જે ભગવાન જે છે, આપણા ભગવાન કોણ છે અને ભગવાનની વ્યાખ્યા આપણે સમજવાની છે કે ભગવાન કોણ છે. ભગવાન કર્મ આપણે 3જા અધ્યાયમાં લેવાના છીએ. પછી જે આપણે આજે આ 5 વિષયો છે એ આખી ભગવદ્ ગીતામાં આ 5 વિષયોને આવરી લઈશું. તો કાલનો અધ્યાય પણ ખૂબ સરસ છે. આપણે પણ કોણ છીએ એ કાલના અધ્યાયમાં આપણને જાણવા મળશે. ભગવાન સાથેનો આપણો સંબંધ શું છે એ પણ કાલના અધ્યાયમાં આપણે જોઈશું. તો આ રીતે તો આજનો જે અધ્યાય છે એ પૂરો થાય છે અહીંયા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આજનો અધ્યાય અહીંયા પૂરો થાય છે. ખૂબ સરસ રીતે તમે સમજ્યા એના માટે ખૂબ ખૂબ આભાર તમારો, અને શાંતિથી સાંભળી મને એના માટે ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ્ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રેકોર્ડિંગ જરા હું. હરે કૃષ્ણ.